સ્વાગત છે એકવાર ફ્રી માર્કેટ મુહૂર્ત પર આપનું અને નજર કરીએ ગિફ્ટ નિફ્ટીના સંકેતો. એક સવારે ફ્લેટ ઓપનિંગના સંકેતો હતા. અત્યારે જોઈએ ગઈકાલે નિફ્ટી ફ્યુચરનું ક્લોઝિંગ છે 24,788 પર. ગિફ્ટ નિફ્ટીનો કારોબાર છે 24,804 પર. થોડી ઘણી એક મજબૂતી નિફ્ટી ઇમ્પ્લાઇડ ઓપન આપણને સૂચવી રહ્યું છે. જોઈએ ગઈકાલના એક આટલા ઘટાડા બાદ આજે રિકવરી બતાવશે માર્કેટ કે કઈ રીતે શરૂઆત બતાવે છે. કુશલ ગાંધી આપણી સાથે જોડાયેલા છે અને હવે જોડાઈ રહ્યા છે માર્કેટ સ્મિથ ઇન્ડિયાના મયુરેશ જોશી. મયુરેશજી, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આપનું. અને એક માર્કેટ માટે અત્યારે તો મયુરેશજી જે અસર કરતા દેખાડી રહ્યા છે પરિણામોને લઈને જ એક થોડી ઘણી ચિંતા, કારણ કે ગઈકાલે પણ જોયું HDFC બેંકના જે પોઝિટિવ નંબર્સ આવ્યા, ટેક મહિન્દ્રાના નંબર્સ, એની સામે કોટક મહિન્દ્રા બેંક, ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ્સના જે નેગેટિવ નંબર્સ હતા, તો માર્કેટમાં થોડું એક પ્રેશર. હા, એ વસ્તુ છે કે HDFC બેંકનો એક અટેમ્પ્ટ હતો નિફ્ટી બેંકને વધારે ઘટાડા સુધી પહોંચાડવા માટે થોડું અટકાવે. ગ્લોબલ સેટઅપ અત્યારે આપણે નેગેટિવ જોઈ રહ્યા છીએ. ક્રૂડમાં ફરી એક થોડો ઉછાળો પણ છે. FIS સેલિંગ DIs સામે વધારે મજબૂત થતા ગયા છે. ક્વાર્ટર ટુ અર્નિંગ્સ અત્યારે મહત્વની આપણા માટે છે. મીનવાઇલ ગ્લોબલ ફ્રન્ટ પર જો તો PBOC દ્વારા નિર્ણય આપણને જોવા મળ્યો હતો. જાપાન દ્વારા હવે આપણે નિર્ણય જોશું. આ બધા ફેક્ટર્સ વચ્ચે કઈ રીતે તમે જોઈ રહ્યા છો એક સેટઅપ બજાર માટે? વેરી ગુડ મોર્નિંગ. નહીં, મારી હિસાબે આઈ થિંક જે બે ફેક્ટર્સ છે, પહેલું ફેક્ટર ઓબ્વિયસલી અર્નિંગ્સ છે અને બીજું ફેક્ટર જીઓપોલિટિક્સ છે. તો ક્યાં ના ક્યાં આઈ થિંક અર્નિંગ સ્પેસિફિકલી આઈ થિંક બેંક્સનો તમે જોશો, લિવિંગ અસાઇડ કોટક મહિન્દ્રા બેંક ફોર અ મોમેન્ટ, આઈ થિંક હેવ બીન ડિસન્ટ સો ફાર. આઈ થિંક જે એક એપ્રિહેન્શન છે કે ડિપોઝિટ ગ્રોથ, નેમ ઉપર પ્રેશર, આઈ થિંક ઇટ્સ નોટ બિંગ સો એવિડન્ટ રાઇટ નાઉ. અને મારા હિસાબે આઈ થિંક ધ બેન્કિંગ સિસ્ટમ હેઝ ડન અ કમેન્ડેબલ જોબ સો ફાર. જ્યાર સુધી આઈ થિંક IT કંપનીઝની અર્નિંગ્સની ટ્રેજેક્ટરી છે, આઈ થિંક હેવ ડિલિવર્ડ ક્વાઇટ વેલ એક્સેપ્ટ અ ફ્યુ કંપનીઝ. અને કન્ઝ્યુમર કંપનીઝ ક્યાં ના ક્યાં આઈ થિંક આર ફેસિંગ ધ બ્રન્ટ ઇન ટર્મ્સ ઓફ વોલ્યુમ્સ નોટ ઇન્ક્રીઝિંગ એટ ધેટ પેસ અને ઇનપુટ કોસ્ટમાં જે વધારે જોવા મળેલું. પણ ક્યાં ના ક્યાં આઈ થિંક એક સ્ટેબિલાઇઝેશન ડેફિનેટલી જોવા મળશે. અને સ્પેસિફિકલી બીકોઝ મોન્સૂન્સ હેવ બીન બેટર, સેકન્ડ હાફમાં એક ડેફિનેટ રિકવરી કન્ઝ્યુમર રિલેટેડ સ્ટોક્સમાં જોવા મળશે. Having said that, earnings should show stability in the second half and the next એક દોઢ વર્ષ માટે I think 12 થી 14% એક earnings ગ્રોથની અપેક્ષા છે, which makes it a base case scenario in terms of earnings trajectory for India. જ્યાં સુધી જીઓપોલિટિક્સનો I think એક ઇશ્યુ છે, what happens in the US election નવેમ્બરમાં I think જોવાનું રહેશે. But again, I think elections are just a sentimental impact. Immediate reaction જોવા મળશે, but as we've seen, locally હોય, globally હોય, a long-term structural policy change hardly happens, and therefore the markets will revert back to mean. Middle East, Iran, Israel, Iran, Iraq, Iran, Hezbollah, શું થશે in terms of escalation? Nobody's really sure about that. This has been going for the last 1.5 years, 2 years, including Russia, Ukraine, and the markets have hardly got affected. So, my I think domestic liquidity will continue remaining strong. Interestingly, જેટલી I think વિશાળ FIS ને કરી છે so far, 2008, 2020, 2024, I think this is one of the highest. But what you've seen was that domestic liquidity was probably missing 2008, 2020, and એટલા માટે I think with such heavy selling, the markets at that point had corrected 30-35%, mid caps, small caps even more. Aaj hardly you've seen a correction of 5%. So I think liquidity is still expected to remain strong. And as a macro case, India still remains the best story globally, at least for the foreseeable future. તો પાછું I think structural downside મને લાગતું નથી માર્કેટ માટે. Whatever selling is happening at some point of time will slow down, and as that slow down and domestic institutions start coming back into the market, મારા હિસાબે I think qualitative stocks, qualitative sector, જે અમે માર્કેટ વિથ ઇન્ડિયામાં જોઈએ છીએ, EPS, RS rating, leadership stocks should come back to the bank. So again, no structural downside, stock sector and stock specific approach રાખો. I think we'll still make decent amount of money over the next 2 years. ઓકે, તો કોઈ સ્ટ્રક્ચરલ ડાઉનસાઇડ અત્યારે ભારતીય બજાર માટે નથી, પરંતુ એક સ્ટોક સ્પેસિફિક અપ્રોચ રાખવો જોઈએ. તો મયુરેશજી, HDFC બેંક સાથે શરૂઆત કરીશું, કારણ કે તમે પણ જે બેન્કિંગના નંબર્સનું મેન્શન કર્યું, એક્સેપ્ટ કોટક મહિન્દ્રા બેંક, જે રીતે એક પરિણામ બેંકના આવ્યા છે અનુમાન કરતાં સારા નંબર્સ, જે YTD અત્યાર સુધીમાં જોઈએ તો લગભગ 1% એક પોઝિટિવ રિટર્ન, કોઈ વધારે એટલું પરફોર્મન્સ નથી જોઈ રહ્યા HDFC બેંક માટે. કઈ રીતે જોઈ રહ્યા છો હવે આ સમય અટકશે પરિણામ બાદ કંપની માટે? કઈ રીતે સલાહ આપશો તમે? અને સાથે ઓવરઓલ બેંક્સ પર પણ ચર્ચા કરીએ. ડિસન્ટ નંબર્સ છે જેવી રીતે કીધું બેંક્સ માટે. તો આઈ થિંક જે એપ્રિશિએશન હતું કે ડિપોઝિટ ગ્રોથ લેક કરશે, નિમ્સ પર મોટો પ્રેશર આવશે, આઈ થિંક ઇટ ઇઝ નોટ સ્ટીલ બીન એક્ઝિબિટેડ ઇન Q2. ઓબ્વિયસલી આઈ થિંક જેવી રીતે એક રેટ કટ સાયકલ સ્ટાર્ટ થશે ત્યારે કેવી રીતે એક સિનેરિયો અનફોલ્ડ થશે જોવાનું છે. પણ આઈ થિંક ધ બેંક્સ એન્ડ ધ ટ્રેઝરી ફંક્શન્સ
are coping with this element pretty well. And I think over the next couple of quarters, 3 quarters, I think even this will normalize. તો મારી સામે I think numbers have been decent. HDFC Bank માટે પણ Axis Bank had good set of numbers. Karur had a good set of numbers. A lot of PSU mid-cap banks had good set of numbers. HDFC Bank na પણ I think numbers સરસ હતા. Deposit growth was decent. Advances growth was decent. Additional provisioning કરી છે. Obviously, I think the expectation in terms of future performance, and the bank sounds very, very optimistic. જેટલા પણ નવા branches open કર્યા છે, I think incrementally that should start adding to business in terms of incremental earnings growth. And what we have seen when we are speaking to a lot of other companies as well, એક જે digital and physical approach, I think that will still work. We are talking about digital in a big way. But I think for core sectors, sensitive sectors, digital and physical will work wonderfully well. And the bank is opening up branches in a very, very normalized manner. So I think normalized growth તમે અપેક્ષા કરી શકશો. Synergies will start coming through the merger on HDFC, revenues ઉપર, cost ઉપર પણ. And as they start exploring these synergies, મારી હિસાબે I think earnings will reflect on the bank's balance sheet as well. જેના પાસે છે ડેફિનેટલી હોલ્ડ કરો. EPS રેટિંગ, RS રેટિંગ, ઇન્સ્ટિટ્યુશન હોલ્ડિંગ, જે બી તમે જોઈએ છે કેન્સલિંગમાં ઘણા બધા પેરામીટર્સ મીટ કરે છે. ધ બેંક પ્રોબ્લી મીટ્સ ઓલ ધીસ કેરેક્ટરિસ્ટિક્સ. સો જેના પાસે છે. ઓકે, તો એક હોલ્ડ માટેનો વ્યૂ આપણને અહીંયા બનતો દેખાડી રહ્યો છે. ત્યારબાદનું કાઉન્ટર એક જાણીએ કુશલ, એ છે 60 DLM. એના પર વ્યૂ લઈએ. ગઈકાલે ખાસી મજબૂતી સાથે ક્લોઝિંગ છે. 2% આસપાસની ખરીદારી સાથેનું ક્લોઝિંગ આપ્યું છે. 60 DLM આજે Q2 અર્નિંગ્સને લીધે ફોકસમાં છે. નેટ પ્રોફિટ થોડો ઘણો વધ્યો છે. રેવન્યુમાં એક ખાસો ઉછાળો જોઈ રહ્યા છે. એબિટા સુધર્યા છે. માર્જિન્સમાં લગભગ 10 બેસિસ પોઈન્ટનો, પરંતુ એક સુધાર છે. કઈ રીતે ચાર્ટ સેટઅપ જોઈ રહ્યા છો આ કંપનીનો? વ્યૂ તેના સ્ટાર્ટ પર થોડો બેરિશ ટોન ઉપર છે, કેમ કે તમે પ્રાઇસ સ્ટ્રક્ચર જુઓ તો કોન્સ્ટન્ટલી લોઅર હાઈસ બનાવી રહ્યું છે. તો મને લાગે છે અહીંયાથી થોડુંક સેલિંગ પ્રેશર હજી પણ કન્ટિન્યુ રહી શકે છે, કેમ કે તે શોર્ટર ટર્મ મૂવિંગ એવરેજીસ છે એ કોન્સ્ટન્ટલી સપ્લાય ઝોનની જેમ એક્ટ કરી રહ્યું છે. એટલે મોમેન્ટ થોડીક રિકવરી આવે છે સ્ટોકમાં, બટ વિથ શોર્ટર ટર્મ મૂવિંગ એવરેજ એ પાછું સ્ટોક પ્રાઇસ એક્શન થોડુંક સેલિંગ પ્રેશર વધે છે. કાલની પણ તમે મૂવમેન્ટ જોઈએ તો એક જે 1800 લેવલ્સના પિવટ હતું એ પણ બ્રીચ કર્યું છે ને. તો મને લાગે છે ત્યાંથી થોડુંક સેલિંગ પ્રેશર કન્ટિન્યુ રહેશે. તો મારી સલાહ છે કે આ સ્ટોકમાં અત્યારે લોંગ પોઝિશન બનાવવાનું થોડુંક વેઇટ કરો. as far as levels 1950 ક્રોસ થાય છે, મને લાગે ત્યાંથી થોડીક પોઝિટિવ મોમેન્ટમ દેખાઈ શકશે. ઓકે, તો એક વ્યૂ થોડું અવોઇડ માટે 60 DLM માટે આ કાઉન્ટર પર બનતો જોઈ રહ્યા છે. મયુરેશજી, બજાજ હાઉસિંગ ફિનાન્સ માટે એક વ્યૂ લઈએ. લિસ્ટિંગ બાદના એક જે પહેલા નંબર્સ જોઈ રહ્યા છે કંપની માટે, 21% કંપનીનો નફો વધ્યો છે. એમાં 13% વધારો છે. QOQ બેસિસ પર નેટ ઇન્ટરેસ્ટ માર્જિન્સ પણ સુધરતા દેખાડી રહ્યા છે. કઈ રીતે જોઈ રહ્યા છો ફંડામેન્ટલ્સ બજાજ હાઉસિંગ ફિનાન્સ માટે? નહીં, સોલિડ નંબર્સ છે અને ઓબ્વિયસલી ધ હિસ્ટોરિકલ ટ્રેન્ડ હેઝ ઓલ્સો બીન વેરી વેરી સોલિડ. તો ક્યાં આઈ થિંક જે માર્કેટ્સને એક સલામી આપી હતી પોસ્ટ લિસ્ટિંગ, ઇટ હેઝ રિટ્રેસ્ડ ફ્રોમ દેટ. પણ ક્યાં આઈ થિંક ઇટ વિલ રિએક્ટ પોઝિટિવલી ટુ ધીસ વેરી વેરી સ્ટ્રોંગ સેટ ઓફ નંબર્સ. અને પાછું આઈ થિંક ફોર ધ હાઉસિંગ ફાઇનાન્સ સ્પેસ ઇન જનરલ, આઈ થિંક રિયલ એસ્ટેટ સાયકલનું હજી પણ એક બેક એન્ડ બાકી છે, 1-2 વર્ષ. ઓબ્વિયસલી આઈ થિંક ઇન્ટરેસ્ટ રેટ કટ સિનારીઓમાં their cost of borrowing lowers. અને આટલા માટે આઈ થિંક વિથ વેલ કેપિટલાઇઝડ હાઉસિંગ ફાઇનાન્સ કંપની લાઇક બજાજ ફિનાન્સ, જેની કેપિટલ એડ્યુકેસી ઓલરેડી સારી છે, ક્રેડિટ રેટિંગ સારી છે, ધી ઓલ્ટરનેટ સોર્सेस ઓફ બોરોઈંગ ના ચોઇસીસ along with interest rate cuts which mean bank borrowings also become a lot more easier, gives them the flexibility કે જે NIMs and spread છે એમાં થોડો સુધાર જોવા મળશે. Obviously I think the expectation in terms of advances growth sounds to be decent enough, as I said, both in terms of the macro real estate cycle, the expectation change in terms of tier 2, tier 3 advances growth. જે qualitative aspect છે, જે underwriting aspects છે, I think most of these leadership companies do it very, very well. And આટલા માટે asset quality pressures are not that profound on their balance sheet. Obviously valuations અને price action થોડી મોંઘી થઈ ગઈ છે, પણ yes, જેના પાસે છે હોલ્ડ કરી શકશે. Numbers have been good, so my expectation is that it should react positive. ઓકે, નંબર સારા છે. આજે એક પોઝિટિવ રિએક્શન પણ બતાવી શકે છે બજાજ હાઉસિંગ ફિનાન્સ. કુશલ, રૂટ મોબાઈલ માટેનો એક વ્યૂ લઈએ, કારણ કે આ કંપનીના પણ નંબર્સને લીધે ફોકસ છે. રૂટ મોબાઈલ 14% નફો વધ્યો છે. રેવન્યુમાં એક ઉછાળ છે. એબિટા થોડા ઘણા બધા ફ્રન્ટ પર નંબર્સમાં એક વધારો છે. કઈ રીતે રૂટ મોબાઈલ જોઈ રહ્યા છો? એક વ્યૂ લઈએ. વ્યૂ અત્યારે રૂટ મોબાઈલ પોઝિટિવ છે. સ્ટોક અત્યારે જો તો ઓલમોસ્ટ એક સેલિંગ પ્રેશરનું પેન હતું એ ઘણું ઓછું થતા દેખાય છે. અને મને લાગે છે સ્ટોકમાં અત્યારે રિકવરી મોડ ચાલુ છે. તો આઈ થિંક અત્યારે જે રીતે પ્રાઇસ એક્શન ટ્રેડ કરી રહ્યું છે, મને લાગે છે
no bad news can also be a very good positive trajectory for the stocks. તો મને લાગે છે અત્યારે સ્ટોકમાં મોમેન્ટમ તરત મને નથી લાગતી, બટ જે રીતે પ્રાઇસ અત્યારે કન્સોલિડેટ થાય છે, આઈ થિંક ઇટ્સ અ વેરી ગુડ સાઇન. તો મારી સલાહ છે કે જો પેશન્ટ ઇન્વેસ્ટર હોય એ અત્યારે કરંટ પ્રાઇસથી ઇન્વેસ્ટમેન્ટ કરી શકે છે. સ્ટોપ લોસ આવે છે 1480 નો, with an immediate target of 1700 followed by 1750. 1480 સ્ટોપ લોસ, 1750ના લક્ષ્યાંક રૂટ મોબાઈલ માટે. એકાદ મિનિટનો સમય પ્રી ઓપનિંગ તરફ હવે આપણે જઈ રહ્યા છીએ, ત્યારે સ્ટોક્સ ફોકસમાં બજાજ હાઉસિંગ ફિનાન્સ, સિટી યુનિયન બેંક, મહિન્દ્રા લોજિસ્ટિક્સ બધી કંપનીઓ પરિણામને લીધે ફોકસમાં છે. આ સાથે જ સુપ્રીમ પેટ્રો, સાઇન્ટ DLM, રૂટ મોબાઈલ આ કંપનીઓ પણ પરિણામનું એક રિએક્શન બતાવી શકે છે. કોલ ઇન્ડિયા માટે પણ કોલ એક્સચેન્જની જે તૈયારી છે એને લીધે એક સમાચારને લીધે એક ફોકસ ત્યાં પણ બનશે, એટલે ફોકસ રાખીશું. મેક્સ ફિનાન્શિયલ બોર્ડની બેઠક થવાની છે અને ફંડ રેઝિંગ પર અપ્રુવલ આવી શકે છે, એટલે એક નજર રાખવાની છે ત્યાં. એપિગ્રલ લિમિટેડ માટે QIP લોન્ચ કર્યો છે કંપનીએ. લેમન ટ્રી હોટલ્સ એકવાર ફરી લાયસન્સ એગ્રીમેન્ટ કર્યા છે, એટલે ત્યાં પણ આપણે એક નજર રાખવાની છે. તો ઓવરઓલ જે છે એક પોઝિટિવ અત્યારે તો એક પરિણામની દ્રષ્ટિએ કે સમાચારની દ્રષ્ટિએ કાઉન્ટર્સ આપણને રિએક્શન આપી શકે છે. એની સાથે નજર કરી લઈએ એશિયાના બજારોમાં પણ એક મજબૂતી મિક્સ્ડ રાધર આપણને કામકાજ દેખાડી રહ્યું છે, અને ગિફ્ટ નિફ્ટી વધારે મજબૂતી તરફ છે. સવારના સેશનના જે સંકેતો હતા એના કરતાં અત્યારે થોડી ઘણી મજબૂતી તરફ છે. નિફ્ટી ઇમ્પ્લાઇડ ઓપન જોઈએ આજે આપણને પ્રી ઓપનિંગ કઈ રીતે કયા લેવલ્સ પર જોવા મળે છે. 25,200ની ઉપર શરૂઆત થઈ છે અત્યારે. 350-400 અંકની મજબૂતી સાથે નિફ્ટી માટે પ્રી ઓપનિંગ. સેન્સેક્સ જોઈએ તો 400 અંકનું દબાણ છે સામે. 80,700ના લેવલ્સ આપણે જોઈ રહ્યા છીએ. ત્યાં આપણને ઘટાડા સાથેની શરૂઆત, તો નિફ્ટી એક મજબૂત શરૂઆત બતાવી રહ્યું છે, પરંતુ ઘણા ઇનિશિયલ બીટ્સ છે એટલે બદલશે. સ્ટોક્સમાં થોડી નજર કરી લઈએ. અત્યારે જે મજબૂતી તરફ છે એક્સિસ બેંક સૌથી વધારે, ટેક મહિન્દ્રા ત્યાં પણ આજે એક ફોલોઅપ બાઇંગ અત્યારે તો દેખાડી રહ્યું છે ગઈકાલે પરિણામના પોઝિટિવ રિએક્શન બાદ. ડોક્ટર રેડ્ડીઝ, કોટક મહિન્દ્રા બેંક, ONGC, શ્રીરામ ફિનાન્સ આ સ્ટોક્સ અત્યારે મજબૂત છે. જે સ્ટોક્સમાં અત્યારે વેચવાલી શરૂઆતથી દેખાડી રહી છે અલ્ટ્રાટેક સિમેન્ટ છે, ત્યારબાદ SBI લાઈફ, ભારતી એરટેલ, ગ્રાસિમ આ સ્ટોક્સમાં વેચવાલીની એક શરૂઆત આપણને દેખાડી રહી છે. સાથે નજર કરીએ અન્ય કાઉન્ટર છે ICICI બેંક, ITC, JSW સ્ટીલ કે જ્યાં આપણને વેચવાલી દેખાડી રહી છે, કારણ કે નિફ્ટી ફરી હવે આપણને લાલ નિશાનમાં જતી દેખાડી રહી છે, જે મજબૂત શરૂઆત આપણને બતાવી હતી. અન્ય સ્ટોક્સ જોઈએ જે મજબૂતી તરફના છે એ NTPC છે, વિપ્રો, ONGC જેવા સ્ટોક્સ અત્યારે તો આપણને એક મજબૂત શરૂઆત બતાવી રહ્યા છે. રૂપી ઓપનિંગ પર પણ લેવલ અને અપડેટ આવશે ત્યારે આપણે નજર કરીશું. ત્યાં સુધીમાં આપણે બ્રોકરેજ હાઉસીસના રડાર પર કયા સ્ટોક્સ કે સેક્ટર છે એના પર નજર કરી લઈએ. સહયોગી આરતી મહેતા પાસેથી. આરતી, ગુડ મોર્નિંગ અગેન. કયા સ્ટોક્સ આવી રહ્યા છે અત્યારે રિપોર્ટ્સમાં બ્રોકરેજ હાઉસીસ તરફથી? જી ગુડ મોર્નિંગ ચાંદી. અને ઘણા બધા સ્ટોક છે. શરૂઆત L&T ફાઇનાન્સ સાથે જ કરીએ તો HSBCનો રિપોર્ટ આવ્યો છે. બાય કોલ તેમણે L&T ફાઇનાન્સ માટે આપ્યો છે. લક્ષ્યાંક તેમણે ઘટાડ્યા છે, 180 રૂપિયા પ્રતિ શેરના લક્ષ્ય તેમને આપ્યા છે. AUM અને EPS ગ્રોથમાં અવરોધ જે છે તે જોઈ રહ્યા છે આવનાર સમયમાં, અને નાણાકીય વર્ષ 2025થી 27 માટે તેમણે EPS અનુમાન જે છે તે 3.5થી 6.3% ઘટાડ્યું છે. તો એક ફોકસ રાખવાનું રહેશે L&T ફાઇનાન્સ પર, જે રીતે બ્રોકરેજ રિપોર્ટ આવ્યા છે. નેક્સ્ટ કાઉન્ટર ઓબેરોય રિયલ્ટીનું છે. અહીંયા પણ HSBC તરફથી રિપોર્ટ આવ્યો છે. હોલ્ડનું રેટિંગ તેમણે ઓબેરોય રિયલ્ટી માટે આપ્યું છે. લક્ષ્યાંક તેમણે વધાર્યા છે 2050 રૂપિયા પ્રતિ શેરના ઓબેરોય રિયલ્ટી માટે તેમણે આપ્યા છે. Q2માં નવા લોન્ચીસના કારણે બુકિંગ્સ જે છે તે સારું છે કંપનીનું. સાથે જ થાણેમાં જે નવો પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો છે એના કારણે આગળ ગ્રોથ જે છે તે વધતું જોવા મળશે, એટલે એક પોઝિટિવ રિપોર્ટ આવ્યો છે. ફોકસ રાખવાનું રહેશે અહીંયા પણ. અલ્ટ્રાટેક સિમેન્ટ માટે ઘણા બધા બ્રોકરેજ રિપોર્ટ આવ્યા છે. સૌથી પહેલાં મોર્ગન સ્ટેનલીના રિપોર્ટની વાત કરી લઈએ તો તેઓ ઓવરવેટ કોલ આપ્યો છે તેમણે, અને લક્ષ્યાંક 13,620 રૂપિયા પ્રતિ શેરના તેમના તરફથી કરવામાં આવ્યા છે. તેમનું માનવું છે Q2માં એબિટા જે છે તે અનુમાન કરતાં થોડા નબળા રહેતા દેખાય છે, પણ ડિમાન્ડ પિકઅપ અને ભાવ વધારાથી પરિણામ જે છે તે આગળ આપણને સુધરતા જોવા મળશે. સાથે જ કોસ્ટ ઇમ્પ્રુવમેન્ટ પ્લાનથી પણ કંપનીને ખાસી મદદ મળતી જોવા મળશે. CLSAના રિપોર્ટની વાત કરી રહ્યા અલ્ટ્રાટેક સિમેન્ટ માટે તો તેમણે હોલ્ડ રેટિંગ આપ્યું છે 11,500 રૂપિયા પ્રતિ શેરના લક્ષ્ય સાથે. તેમનું માનવું છે નફો ઘટતા ખાસ કરીને Q2 એબિટા પર અસર જોવા મળતી દેખાઈ રહી છે.
પણ ખાસ કરીને H2માં ઇન્ડસ્ટ્રી ડિમાન્ડ ગ્રોથ જે છે તે ડબલ ડિજિટમાં આવી શકે છે. સાથે જ કેપેસિટી એડિશન જે છે તે પણ કંપનીની મજબૂત છે. એને કારણે એક ફોકસ અલ્ટ્રાટેક સિમેન્ટ માટે તેઓ હોલ્ડ કોલ આપી રહ્યા છે. નોમુરાના રિપોર્ટની વાત કરીએ તો અલ્ટ્રાટેક સિમેન્ટ માટે બાય કોલ તેમણે આપ્યો છે. લક્ષ્યાંક 12,350 રૂપિયા પ્રતિ શેરના તેમના તરફથી કરવામાં આવ્યા છે. તેમનું માનવું છે Q2માં માર્જિન સુધારતા જોવા મળી શકે છે અને અનુમાન કરતાં વધુ ખાસ કરીને એમ્પ્લોય કોસ્ટના કારણે અત્યારે આ પરિણામ પર એબિટા પર અસર આપણને જોવા મળતી દેખાઈ રહી છે. દાલમિયા ભારતની વાત કરી લઈએ ત્યાં પણ મોર્ગન સ્ટેનલીનો રિપોર્ટ આવ્યો છે. અંડરવેટ કોલ દાલમિયા ભારત માટે તેઓ આપી રહ્યા છે. લક્ષ્યાંક 1,750 રૂપિયા પ્રતિ શેરના તેમના તરફથી કરવામાં આવ્યા છે. તેમનું માનવું છે H2માં ડિમાન્ડ અને ભાવ વધારાની આશા જે છે તે બનતી દેખાઈ રહી છે અને રેટિંગ ટ્રિગર જે છે ખાસ કરીને મર્યાદિત લાગી રહ્યું છે ને કારણે તેઓ એક ફોકસ રાખવાનું રહેશે અને અંડરવેટ કોલ આપી રહ્યા છે દાલમિયા ભારત માટે. 361ની વાત કરી લઈએ તો UBSનો રિપોર્ટ આવ્યો છે. બાય કોલ 360 પર આપ્યો છે તેમણે 1,250 રૂપિયા પ્રતિ શેરના લક્ષ્ય સાથે. તેમનું માનવું છે Q2માં મજબૂત AUM ગ્રોથ જે છે તે આપણને જોવા મળતો દેખાયો છે અને ખાસ કરીને H1માં વેલ્થ મેનેજમેન્ટ ARR ગ્રોથ જે છે તે 45% પર મજબૂત રહેતો દેખાયો છે. સાથે જ વધુ કોસ્ટ અને ઇન્કમ રેશિયો જે છે તે ઇનલાઇન રહી શકે છે આગળના આવનાર દિવસોમાં, તો ફોકસ રાખવાનું રહેશે. અને છેલ્લે હુન્ડાઈ ઇન્ડિયાની વાત કરી લઈએ તો નોમુરાનો રિપોર્ટ આવ્યો છે. બાય કોલ તેમણે આપ્યો છે. લક્ષ્યાંક 2,472 રૂપિયા પ્રતિ શેરના તેમના તરફથી કરવામાં આવ્યા છે. તેમનું માનવું છે કે હાલના પ્રીમિયમાઇઝેશનથી ગ્રોથ જે છે તે આપણને વધતો જોવા મળી શકે છે અને નાણાકીય વર્ષ 2025-27 સુધી કંપની જે છે તે 8% વોલ્યુમ ગ્રોથ જે છે તે પણ બતાવી શકે છે અને નાણાકીય વર્ષ 2027 સુધી એબિટા માર્જિન જે છે તે આપણને સુધરીને 14% રહેતા દેખાઈ શકે છે. તો હ્યુન્ડાઈ જેનું આજે લિસ્ટિંગ થતું જોવા મળશે એના પર પણ એક બ્રોકરેજ રિપોર્ટ આવ્યા છે. ફોકસ રાખવાનું રહેશે. તો ચાંદની આ બધા સ્ટોક જેના પર બ્રોકરેજ રિપોર્ટ આવ્યા છે બધા ફોકસમાં રહેશે. જી આરતી, આભાર આપનો આ સમગ્ર માહિતી માટે. તો આ બધી કંપનીઓ ખાસ ફોકસમાં રહેશે બ્રોકરેજ હાઉસીસના રિપોર્ટ્સને કારણે. આગળ વધીએ હવે મોનાક નેટવર્થ કેપિટલના અર્પણ શાહ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. અર્પણ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આપનું. અને માર્કેટ ઓપનિંગ પછી આપણે માર્કેટ પર એક વ્યૂ લઈએ, પરંતુ આજથી વ્યુઅર્સને જણાવી દઈએ કે અમારા એક્સપર્ટ્સ તમારા માટે દિવાળી પિક્સ પણ લાવશે. દિવાળી તરફ, ફેસ્ટિવલ તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. તો ટ્રેડિંગ કોલ્સ જાણીએ અર્પણ, આપની સાથે શરૂઆત કરીએ અને દિવાળી માટે ખાસ તમારી પસંદગી એક દિવાળી પિક પણ વ્યુઅર્સ માટે. ચાંદની, સૌથી પહેલા આપણે ટ્રેડિંગ કોલની અગર આપણે વાત કરી લઈએ તો ટ્રેડિંગ કોલમાં ગઈકાલે એશિયન પેઇન્ટ એક બુલિશ ફોર્મેશન સાથે ક્લોઝ આવ્યો હતો. ફ્રાઈડે એક નેગેટિવ ફોર્મેશન હતું, પરંતુ ગઈકાલે જે રીતે રિવર્સલ આવતું તમને જોવા મળ્યું છે, પ્લસ જે એશિયન પેઇન્ટમાં તમને જે ક્રૂડના ફોલનો જે બેનિફિટ તમને જે જોવા મળી રહ્યો છે એ એશિયન પેઇન્ટ માટે થોડો પોઝિટિવ રહેશે અને કરંટ લેવલથી તમને એક સારી બી અપસાઇડ એશિયન પેઇન્ટમાં આવતી જોવા મળી શકે છે. ઉપરની સાઈડ પર 3100 થી 3150 સુધીના ટાર્ગેટ માટે તમે એશિયન પેઇન્ટને બાય કરી શકો છો. નીચે 2990 તમે સ્ટોપ લોસ રાખી શકો છો. બીજો જે કોલ જે રહેશે એ શોર્ટ સાઈડ પર રહેશે, એ રહેશે ઇન્ડસઇન્ડ બેંક. ઇન્ડસઇન્ડ બેંકમાં ગઈકાલે 52 વીક લોઝ બનાવ્યા હતા, પ્લસ જે છેલ્લા 8 થી 10 દિવસનું જે કોન્સોલિડેશન હતું એ કોન્સોલિડેશનના સપોર્ટને બ્રેક કરીને એની નીચે ક્લોઝ આવતું તમને જોવા મળ્યું હતું. સો ઇન્ડસઇન્ડ બેંક તમે 1308, 1309ના ઝોનમાં શોર્ટ સેલ કરી શકો છો. ઉપરની સાઈડ પર 1328ના તમે સ્ટોપ લોસ રાખી શકો છો અને નીચેની સાઈડ પર 1290 થી 1270 સુધીના ડાઉન સાઈડના ટાર્ગેટ તમે ઇન્ડસઇન્ડ બેંક માટે એક્સપેક્ટ કરી શકો છો. અને દિવાળી પિકની અગર આપણે વાત કરી લઈએ તો દિવાળી પિકમાં 2 સ્ટોક આઈડિયાઝ રહેશે. મિડ કેપ સાઈડ તમે કહી શકો છો. એક રહેશે આઇનોક્સ ઇન્ડિયા. આઇનોક્સ ઇન્ડિયા જે લાસ્ટ યર લિસ્ટેડ કંપની છે, છેલ્લા ઘણા ટાઈમથી કોન્સોલિડેશનમાં ટ્રેડ થઈ રહી છે આઇનોક્સ ઇન્ડિયા એના 200 ડે મૂવિંગ એવરેજની આસપાસ કોન્સોલિડેટ થતી તમને જોવા મળી રહી છે. સો 1130, 1140ના ઝોનમાં તમે આઇનોક્સ ઇન્ડિયાને બાય કરી શકો છો અને ફોર નેક્સ્ટ 4 to 6 months માટે તમે આ કંપનીને હોલ્ડ કરી શકો છો. અને ઉપરની સાઈડ પર 1400 થી 1500 રૂપિયા સુધીના અપસાઇડના ટાર્ગેટ આઇનોક્સ ઇન્ડિયા માટે એક્સપેક્ટ કરી શકો છો. બીજો જે સ્ટોક આઈડિયા રહેશે દિવાળી પિકમાં એ રહેશે હિન્દુસ્તાન કોપર. મેટલ ઇન્ડેક્સ એના ઓલ ટાઈમ હાઈ પાસે ટ્રેડ થઈ રહ્યો છે. વીકલી ચાર્ટ પર ઇટ્સ અ મેટર ઓફ ટાઈમ કે તમને અપસાઇડ પર બ્રેકઆઉટ આવતું જોવા મળે. અને હિન્દુસ્તાન કોપર એમાં અમારો એક ટોપિક છે, તો હિન્દુસ્તાન કોપર પર તમે 310 થી 320ના ઝોનમાં અક્યુમ્યુલેટ કરી શકો છો અને ઉપરની સાઈડ પર 440 થી 450 સુધીના અપસાઇડના ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકો છો. ઓકે, સૌથી પહેલાં ટ્રેડિંગ કોલ્સ જાણી લઈએ તો એશિયન પેઇન્ટ્સ 2990 સ્ટોપ લોસ, 3100-3150ના ટાર્ગેટ ખરીદારી કરવાની છે. સેલ કોલ છે ઇન્ડસઇન્ડ બેંક માટે 1328 ઉપર સ્ટોપ લોસ છે, નીચેની તરફ 1290 અને 1270ના લક્ષ્યાંક. દિવાળી પિક્સ છે અર્પણ તરફથી છે 2 કંપનીઓ 6 મહિના માટેનો વ્યૂ. આઇનોક્સ ઇન્ડિયા 1400 અને 1500 બે
ટાર્ગેટ. ત્યારબાદ હિન્દુસ્તાન કોપર માટે 440 અને 450ના લક્ષ્યાંકને ધ્યાનમાં રાખો. કુશલ, આપની પાસેથી જાણીએ ટ્રેડિંગ કોલ્સ અને સાથે દિવાળી પિક્સ. તમારા બે પિક છે BEML અને PPL ફાર્મા. BEML આપણે જોઈએ તો સ્ટોક ઓલમોસ્ટ અત્યારે 30-35% કરેક્શન પછી મને લાગે છે એક સારું રિવર્સલ દેખાડવા માટે ડ્યુ છે. અત્યારે સ્ટોક પર એક ઇમિડિયેટ રેઝિસ્ટન્સ છે 4151 અને જો એ લેવલ્સ ક્રોસ કરે છે તો મને લાગે છે અહીંયાથી મોમેન્ટમ પાછી કેચઅપ કરી શકશે. તો એથી રિસ્ક રિવોર્ડ પણ ઘણો ફેવરિંગ છે. તો મારી સલાહ છે કે તમે BEML બાય કરી શકો છો ફોર ધ ટાર્ગેટ ઓફ 4769 અને સ્ટોપ લોસ આવે છે 3766 નો. મારું બીજું રેકમેન્ડેશન છે PPL ફાર્મા. અત્યારે સ્ટોક ઓલમોસ્ટ ઓલ ટાઈમ હાઈઝ ઉપર એક સાઇડવેઝ ચાર્ટમાં ટ્રેડ કરી રહ્યું છે. તો આઈ થિંક ઇટ્સ અ વેરી ગુડ સાઇન કે અત્યારે માર્કેટ જે રીતે વોલ્ટાલિટી દેખાડી રહ્યું છે એ સામે અત્યારે આ સ્ટોક સ્ટ્રેન્થ દેખાડે છે બાય ટ્રેડિંગ સાઇડવેઝ. તો એક સારી સાઇન છે સ્ટ્રેન્થ દેખાડવાની. તો મને લાગે છે અહીંયાથી રિસ્ક રિવોર્ડ પણ ઘણો ફેવરિંગ છે અને ધ સ્ટોક કેન ડુ વેલ અબાઉ 236. તો કેમ કે અત્યારે અહીંયાથી રિસ્ક રિવોર્ડ ઘણું ફેવરિંગ છે તો મારી સલાહ છે અને બાય કરો ફોર ધ ટાર્ગેટ ઓફ 260 અને સ્ટોપ લોસ આવે છે 211 નું. અને મારા દિવાળી પિક્સ છે પહેલું છે એન્જલ વન. અત્યારે તમે સ્ટોક જો તો ઓલમોસ્ટ છેલ્લા વર્ષમાં 300% અપ્રિસિએશન આપ્યું છે. એ સામે અત્યારે ઓલમોસ્ટ આપણે 40-45% નું પ્રોફિટ બુકિંગ જોવામાં આવ્યું છે. અગેન દેટ્સ અ સાઇન કે અત્યારે જે કમિટેડ ઇન્વેસ્ટર્સ છે અત્યારે પણ આ સ્ટોક્સમાં બની રહ્યા છે અને ઓફકોર્સ ઓવર ધ લાસ્ટ આપણે ક્વાર્ટર રિઝલ્ટ પણ ઘણું સારું આવી રહ્યું છે અને પોઝિટિવ ટ્રેજેક્ટરી દેખાય છે ઇન ટર્મ્સ ઓફ પ્રાઇસ એક્શન પણ. તો આઈ થિંક ઓલ ઇન ઓલ અત્યારે બધા પેરામીટર્સ ઘણા પોઝિટિવ છે. તો મારી સલાહ છે કે તમે એન્જલ વન બાય કરી શકો છો ફોર દિવાળી. ટાઈમ ફ્રેમ અરાઉન્ડ 3 to 4 મંથ્સનો છે. ટાર્ગેટ છે 3700 અને સ્ટોપ લોસ આવે છે 2765 નો. અને મારું બીજું રેકમેન્ડેશન છે મેપમાં ઇન્ડિયા. અગેન અત્યારે સ્ટોક જો તો એક સારું પોઝિટિવ ડેવલપમેન્ટ દેખાડે છે વિથ માઇનર કરેક્શન્સ. તો આઈ થિંક આ પોઝિટિવ ડેવલપમેન્ટ છે અને સ્ટોક અત્યારે ઓલમોસ્ટ એક કપ એન્ડ હેન્ડલના માધ્યમ પર ટ્રેડ કરી રહ્યું છે. અગેન દેટ્સ અ સાઇન ઓફ ટ્રેન્ડ કન્ટિન્યુએશન ઓન ધી અપસાઇડ. તો અત્યારે રિસ્ક રિવોર્ડ પણ ઘણો ફેવરિંગ છે વિથ 50 DM એક્ટિંગ એઝ ઇમિડિયેટ સપોર્ટ. તો પ્રાઇસ એક્શન પણ યુનિક ઇમિડિયેટ સપોર્ટ મળે છે. તો મારી સલાહ છે કે તમે મેપમાં ઇન્ડિયા બાય કરી શકો છો ફોર ધ ટાર્ગેટ ઓફ 2540 અને સ્ટોપ લોસ આવે છે 1936 નો. તો સૌથી પહેલાં તો ટ્રેડિંગ કોલ્સ જાણીએ તો BEML 4769ના ટાર્ગેટ, 3766નો સ્ટોપ લોસ. PPL ફાર્મા માટે 211નો સ્ટોપ લોસ અને 260ના લક્ષ્યાંકને ધ્યાનમાં રાખવાના છે. દિવાળી પિક્સ જે છે કુશલ તરફથી સૌથી પહેલાં તો એન્જલ વન 2765 સ્ટોપ લોસ 3700ના લક્ષ્યાંકને ધ્યાનમાં રાખવાનો છે. મેપમાં ઇન્ડિયા માટે 1936નો સ્ટોપ લોસ અને કુશલ લક્ષ્યાંક મેપમાં ઇન્ડિયા માટે કયા લેવલ્સ ધ્યાનમાં રાખવાના રહેશે ટાર્ગેટ લેવલ? મેપમાં ઇન્ડિયા માટે ટાર્ગેટ લેવલ છે 2540. ઓકે, 2540ના લક્ષ્યાંક ધ્યાનમાં રાખવાના છે. મયુરેશજી, આપની પાસેથી દિવાળી નિમિત્તે પિક્સ કઈ રહેશે? So I think everybody beautifies their houses અને મારા હિસાબે I think nothing better than Greenply Industries. કારણ કે તમારે હાઉસ બ્યુટિફાઈ કરવું હોય તો laminates, MDF, to make good furniture લાગશે જ લાગશે. Obviously, I think what has happened over the past few quarters has been input cost were elevated અને આટલા માટે માર્જિન ઉપર પ્રેશર આવતું હતું. At the same time, I think demand અને જે ડમ્પિંગ ચાલતી હતી ચાઇનાથી for countries in Southeast Asia was creating a huge impact in terms of realization or shield. પણ ક્યાં ને ક્યાં આઈ થિંક થોડી સ્ટેબિલિટી આવી ગઈ છે. જી મયુરેશજી, સોરી અટકાવવા પડશે. કાઉન્ટર કંપનીનું નામ ફરીથી કહી શકો તમે? Greenply Industries. ઓકે, ગ્રીનપ્લાય. જી. So realization should remain relatively stable. Dumping has probably reduced a tad bit as we are speaking to a lot of dealers and distributors. અને જેવી રીતે વોલ્યુમ્સમાં એક સુધાર જોવા મળશે with incremental refurbishments happening on houses which have got constructed અને જે old houses છે જેમાં refurbishment થશે ત્યાંના કે I think real estate ancillaries like Greenply should benefit. જે MDF વાળું બિઝનેસ છે ત્યાં પણ જે વોલ્યુમ ગ્રોથ છે જે રિયલાઇઝેશન્સ છે are stable and in fact have improved quarter on quarter, year on year as well. Because of business dynamics remaining stable and strong, the debt equity that has come down from 0.71 to 0.58. Working capital cycle 40 દિવસ 38 days પર આવી ગયો છે. I think debt will reduce even further as cash flow improvement and operating leverage આવે. VPS rating, RS rating, institution funding, ઘણા બધા ફેક્ટર્સ કેન્સલ છે એ કંપની ફૂલફિલ કરે છે. તો આ સ્ટોક ડેફિનેટલી તમારા વોચ લિસ્ટ. ઓકે, તો દિવાળી પિક ફંડામેન્ટલી જે આપણને મળતી દેખાડી રહી છે ગ્રીનપ્લાય ઇન્ડસ્ટ્રીઝ, ખાસ ફોકસમાં રાખજો. 2 મિનિટનો સમય બાકી છે તો હવે આપણે થોડી નજર પ્રી ઓપનિંગના બિટ્સ પર
કરી લઈએ અત્યારે એની એ પહેલાં અત્યારે નજર કરી લઈએ અંબુજા સિમેન્ટ માટેના જે બ્રેકિંગ આવ્યા છે એના પર નજર કરીએ તો જે રીતે એક ન્યૂઝ કંપની માટે આવતા આપણે જોઈ રહ્યા છીએ અંબુજા સિમેન્ટ ઓસેલમાં 45.7% હિસ્સો 395 પ્રતિ શેર પર કંપની ખરીદશે. અંબુજા સિમેન્ટ માટે એક મહત્વની અપડેટ આવતી જોઈ રહ્યા છીએ અત્યારે અને એની સાથે જે અપડેટ આવે છે આને લઈને અન્ય ડિટેલ્સ પણ આવતી રહેશે, આપણે નજર રાખીશું. સાથે અત્યારે પ્રી ઓપનિંગ પર નજર કરી લઈએ તો ખાસ કરીને અત્યારે જોઈ રહ્યા છીએ લેવલ્સ 24,800ની આસપાસ પ્રી ઓપન બીટ સેટલ થયા છે. ઓલમોસ્ટ ફ્લેટ આપણે જોઈ રહ્યા છીએ. થોડી ઘણી મજબૂતી ગિફ્ટ નિફ્ટીએ સૂચવી હતી. નિફ્ટી બેંક જો 52,071ના લેવલ્સ છે, 100 અંકની મજબૂતી નિફ્ટીની સામે પ્રી ઓપનિંગમાં તો એક મજબૂતી નિફ્ટી બેંકે બતાવી છે. તો આપણે નજર રાખીશું આગળ કઈ રીતે એક ઓપનિંગ પણ દેખાશે. સેન્સેક્સમાં કોઈ વધારે બદલાવ નથી, 81,155 પર આપણે જોઈ રહ્યા છીએ. મિડકેપમાં પણ અત્યારે ફ્લેટ ટુ પોઝિટિવ બીટ સેટલ થયા છે, 57,722ના લેવલ્સ પર આપણે જોઈ રહ્યા છીએ. થોડી ઘણી મજબૂતી અત્યારે ઇન્ડેક્સ નિફ્ટી બેંક વધારે મજબૂતી બતાવી રહ્યું છે. સ્ટોક સ્પેસિફિક એક્શન જોઈએ કારણ કે ગઈકાલે માર્કેટ બ્રીથ ઘણી નેગેટિવ હતી. જોઈએ આજે કઈ રીતે દેખાશે. અત્યારે જે મજબૂતી તરફ સ્ટોક્સ છે પ્રી ઓપનિંગમાં એ છે ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ. ઘણું મહત્વનું રહેશે આજે શરૂઆત કંપની માટે. ગઈકાલે પરિણામ બાદ જે સૌથી વધારે નિફ્ટીમાં ઘટ્યું હતું પ્રી ઓપનિંગમાં સૌથી વધારે ત્યાં રિકવરી છે. આઈસીઆઈસી બેંક મજબૂત છે. પાવર ગ્રીડ, ઓએનજીસી, અપોલો હોસ્પિટલ આ સ્ટોક્સમાં અત્યારે એક મજબૂત શરૂઆત થવાના સંકેતો છે. એની સામે જે આજે સ્ટોક્સ ઘટ્યા અલ્ટ્રાટેક સિમેન્ટ, હિન્ડાલ્કો, એચસીએલ ટેક, એસબીઆઈ લાઈફ આ સ્ટોક્સમાં થોડી ઘણી એક વેચવાલી આપણને જોવા મળી છે. તો આજે જોવાનું રહેશે કે ઓપનિંગ પણ આપણને કઈ રીતે થતું દેખાશે કારણ કે જે સેટઅપ આજે આપણે સવારથી ચર્ચા કરી રહ્યા હતા ગ્લોબલ સેટઅપ જે છે એ એક નેગેટિવ બજાર માટે આપણે જોઈ રહ્યા હતા. એશિયન બજારો તરફથી પણ જો તો એક મિક્સ્ડ સંકેતો હતા. ગિફ્ટ નિફ્ટીએ થોડી ઘણી મજબૂતી સૂચવી હતી, એ લેવલની આસપાસ જ એક શરૂઆત જોઈ રહ્યા છે. ફિન નિફ્ટીનું આજે એક્સપાયરીનું સેશન છે એટલે ત્યાં પણ આપણે ખાસ કરીને એક ફોકસ રાખવાનું છે. ગઈકાલે જે પરિણામના એચડીએફસી બેંક અને એક કોટક મહિન્દ્રા બેંકના એક રિએક્શન જોવા મળ્યા છે, છતાં પણ માર્કેટમાં જે ઘટાડા સાથેનું ક્લોઝિંગ છે જોઈએ આજે આપણને શરૂઆત બજાર કઈ રીતે બતાવશે. જોઈએ સૌથી પહેલાં તો નિફ્ટી માટે જે એક આપણે ઓપનિંગ જોઈ રહ્યા છીએ એના પર નજર કરી લઈએ. જે લેવલ્સ બતાવી રહ્યું છે થોડી ઘણી એક મજબૂતી આપણને પ્રી ઓપનિંગમાં જોવા મળી હતી અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ 24,770ની આસપાસની એક શરૂઆત આપણને બતાવી છે નિફ્ટીએ એક થોડા દબાણ સાથે. નિફ્ટી બેંક જોઈએ 51,890 જે પ્રી ઓપનિંગમાં મજબૂતી હતી ત્યાંથી પણ અત્યારે નીચે શરૂઆત બતાવી રહ્યું છે આપણને નિફ્ટી બેંક. મિડ કેપ અને સ્મોલ કેપ જોઈએ 57,790 પર એટલે 800ની આસપાસ જોઈ રહ્યા છીએ 125 અંકની મજબૂતી સાથે મિડ કેપ ઇન્ડેક્સ. સ્મોલ કેપ ઇન્ડેક્સ જોઈએ તો 18,740 પર જોઈ રહ્યા છીએ 5%ના દબાણ સાથેની શરૂઆત છે. સેન્સેક્સમાં પ્રી ઓપનિંગમાં પણ ફ્લેટ, અત્યારે પણ કોઈ બદલાવ નથી, 81,150ના લેવલ્સ પર શરૂઆત છે. એડવાન્સ ડિક્લાઇન રેશિયો પણ મહત્વનો 843 કાઉન્ટર્સ જોઈ રહ્યા છે. એડવાન્સ તરફ અત્યારે શરૂઆત બતાવી રહ્યા છે એનએસસી પર તો 685 કાઉન્ટર્સ છે જે ઘટાડા સાથેની શરૂઆત બતાવી રહ્યું છે. જોઈએ સેક્ટર્સની ચાલ પર નજર કરીએ કે આ સેક્ટર્સમાં અત્યારે ખરીદદારી કે એક વેચવાલી છે. તો એક મેટલમાં આજે થોડું ઘણું એક દબાણ છે. એફએમસીજી સ્ટોક્સ આજે થોડી મજબૂતી બતાવી રહ્યા છે 5% આસપાસની. મેટલ અત્યારે હવે પોઝિટિવ થતું આપણને દેખાડી રહ્યું છે, થોડી એક નેગેટિવ શરૂઆત હતી. ફાર્મા 5% ઉપર છે. રિયલ્ટીમાં એક 5%નું દબાણ જોઈ રહ્યા છે. નિફ્ટી આઈટી મજબૂત છે. ઓઇલ એન્ડ ગેસમાં થોડી ઘણી ખરીદદારી છે. ઓટો અહીંયા પણ એક થોડી ઘણી એક મજબૂત શરૂઆત જોઈ રહ્યા છે. ઘણું મહત્વનું કારણ કે ગઈકાલે એક મજબૂતી હતી, આજે પણ જોઈ રહ્યા છે ખરીદદારી છે. બીએસસી કેપિટલ ગુડ ઇન્ડેક્સ જુઓ ત્યાં આપણને થોડી વેચવાલી થતી દેખાડી રહી છે. હિટમેપ પર નજર કરીએ હવે સ્ટોક્સની ચાલ પર ક્યાં ખરીદદારી છે અત્યારે, ક્યાં નિફ્ટીના કાઉન્ટર્સ મજબૂત છે કે ક્યાં આપણને વેચવાલી દેખાડી રહી છે. અલ્ટ્રાટેક સિમેન્ટ 0.5% ઉપર, મારુતિ, ટ્રેન્ટ, ભારતી એરટેલ, અપોલો હોસ્પિટલ મજબૂત છે. આઈટી સ્ટોક્સ જો વિપ્રોમાં એક મજબૂતી છે અત્યારે. ઇન્ફોસિસમાં ખરીદદારી છે. રિલાયન્સ ગઈકાલનો એક પરફોર્મન્સ બાદ આજે પણ એક મજબૂત શરૂઆત બતાવી રહ્યું છે. ઓએનજીસી, આઈસીઆઈસીઆઈ બેંક ખરીદદારી. સામે જોઈએ કોટક મહિન્દ્રા બેંક આજે પણ એક વેચવાલી થતી જોઈ રહ્યા છીએ. એસબીઆઈમાં એક વેચવાલી છે. શ્રીરામ ફિનાન્સ, એચસીએલ ટેક, એચડીએફસી બેંક ત્યાં પણ એક વેચવાલી છે. જબરદસ્ત પ્રોફિટ બુકિંગ અત્યારે તો એચડીએફસી બેંક બતાવી રહ્યું છે. હીરો મોટોકોર્પ, એશિયન પેઇન્ટ્સમાં પણ એક વેચવાલી જોઈ રહ્યા છે. તો સાથે એચડીએફસી લાઈફમાં આપણને દબાણ છે. કોટક મહિન્દ્રા બેંક 1% નીચે છે. હિન્ડાલ્કો મજબૂત છે. પાવર ગ્રીડમાં ખરીદદારી છે. એચયુએલ, અદાણી પોર્ટ એક મજબૂત શરૂઆત બતાવી રહ્યા છે. ટાઇટન પણ મજબૂત છે. તો M&Mમાં એક વેચવાલી. ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ્સ પ્રી ઓપનિંગમાં મજબૂતી હતી પરંતુ ખુલતા જ પ્રોફિટ બુકિંગ જોવા મળ્યું. એસબીઆઈ લાઈફ 1% નીચે. બજાજ ઓટો, ટાઇટન જેવા સ્ટોક્સમાં એક દબાણ છે. ઓએનજીસી મજબૂત છે. બજાજ ફિનસર્વ, ઇન્ફોસિસ જેવા સ્ટોક્સ ખરીદદારી બતાવી રહ્યા છે. અર્પણ ઓપનિંગ માટે એક વ્યૂ લઈને ઓવરઓલ એક માર્કેટ માટે
કારણ કે જે રીતે ગઈકાલે ક્લોઝિંગ જોયું હતું અત્યારે 24,800 ની આસપાસ જોઈ રહ્યા છે નિફ્ટી, જે શરૂઆતના લેવલ્સ હતા ત્યાંથી થોડી મજબૂત. નિફ્ટી બેંકે જે ઓપનિંગ બતાવ્યું આપણને, તો એના પર પણ નિફ્ટી બેંક પર નજર કરી લઈએ તો ત્યાં પણ એક શરૂઆત જે છે પ્રી ઓપનિંગની સામે જે જોઈ રહ્યા હતા નિફ્ટી બેંક લાવીએ સ્ક્રીન પર, તો જે એક શરૂઆત આપણે જોઈ રહ્યા છીએ મજબૂત શરૂઆત હતી. અત્યારે 51,980ની આસપાસ આપણે જોઈ રહ્યા છીએ. લગભગ કહી શકાય કે ફ્લેટ ટુ પોઝિટિવ એક ઓપનિંગ જોઈ રહ્યા છીએ. કઈ રીતે બજાર માટે ઓપનિંગ બિટ્સ પણ હજુ સેટલ થઈ રહ્યા છે, પરંતુ તમે કઈ રીતે જોઈ રહ્યા છો આ એક ઓપનિંગને? સો ચાર્લી, જે 7th ઓક્ટોબરના જે લોઝ બનાવ્યા હતા માર્કેટે 24,700ના લેવલની આસપાસ, ફ્રાઈડે પણ એ લોને બ્રીચ કર્યા હતા, પરંતુ ક્લોઝિંગ બેઝિસ એ લોઝથી રિકવર કરીને 24,700ની ઉપર ક્લોઝ આપ્યું હતું. ગઈકાલે પણ એકવાર અટેમ્પ્ટ કર્યો હતો 24,700ના લેવલને બ્રેક કરવાનો, પરંતુ અગેન 24,700ની ઉપર ક્લોઝિંગ બેઝિસ ક્લોઝ આવતું તમને જોવા મળ્યું હતું. સો ફોર મી 24,700 ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ લેવલ ફોર માર્કેટ. અગર એ લેવલને હોલ્ડ કરે છે અને એફઆઈ તરફથી થોડું પણ સેલિંગ અગર ઓછું થતું તમને જોવા મળે છે આજના દિવસે, તો નેક્સ્ટ 1 થી 2 દિવસમાં તમને એક શાર્પ શોર્ટ કવરિંગ મૂવ માર્કેટમાં આવતું જોવા મળી શકે છે. બટ એઝ ઓફ નાઉ, બીકોઝ માર્કેટ ઇઝ ઇન એ રેન્જ 24,700 થી 24,900ની રેન્જમાં છેલ્લા 2 દિવસથી ટ્રેડ થઈ રહ્યું છે, તો એ રેન્જમાંથી જ્યાં સુધી નથી નીકળતું ત્યાં સુધી ટાઈમિંગ થોડું વેઇટ કરવાનું રેકમેન્ડેશન આપીશ. 24,900ની ઉપર અગર જો નીકાળે છે તો તમે અગ્રેસિવલી લોંગ સાઇડ પર પોઝિશન બનાવી શકો છો. અત્યારે અગર તમારે ઇન્ડેક્સ કાઇન્ડ ઓફ પ્લે કરવું જ હોય તો તમે રિલાયન્સને પ્લે કરી શકો છો, બીકોઝ રિલાયન્સ છેલ્લા 3 દિવસથી એક સિમિલર રેન્જમાં કોન્સોલિડેટ થતો જોવા મળી રહ્યો છે અને ઉપરની સાઈડ પર 2750ના લેવલની આસપાસ રેઝિસ્ટન્સ ફેસ કરી રહ્યો છે. પરંતુ જો આ 2750ના લેવલને જો આજના દિવસે જો બ્રેક કરે છે તો તમને માર્કેટ એઝ વેલ એઝ રિલાયન્સ તમને એક સારી એવી અપમૂવ તમને આપતો જોવા મળી શકે છે. સો રિલાયન્સને તમે કરંટ લેવલ પર ફોકસ કરી શકો છો. ઇન્ડેક્સને થોડું હજી વેઇટ એન્ડ વોચ કરવાનું રેકમેન્ડેશન આપીશ. ઓકે, ઇન્ડેક્સ માટે થોડું વેઇટ એન્ડ વોચ વ્યૂ તમારે રાખવાનો છે અને સ્ટોક્સ લાઈક રિલાયન્સ તમે ફોકસમાં રાખી શકો છો. ત્યારબાદનું એક કાઉન્ટર જે ધ્યાનમાં અત્યારે આપણને ફોકસ બનાવતું દેખાશે મયુરેશજી, નેલ્કો માટે એક વ્યૂ લઈએ, કારણ કે આ કંપની ફોકસ માટે એટલા માટે કે પરિણામ જે જાહેર કર્યા છે નેલ્કો, પ્રોફિટ 28% સુધીનો એક ઘટાડો આપણે જોઈ રહ્યા છીએ. ઓવરઓલ નંબર્સને લીધે પણ એક ફોકસ રહેશે, પરંતુ કઈ રીતે ફંડામેન્ટલ્સ જોઈ રહ્યા છે? થોડું ઘણું એક વેચવાલી છે અત્યારે ઓપનિંગની સાથે. નંબર્સ જોયા નથી, ઘણા બધા નંબર્સ છે, સો સોરી, આઈ હેવ ટુ લુક એટ નંબર્સ એન્ડ ધેન પ્રોબેબલી લુક કમ બેક. ઓકે, તો એક ત્યાં નજર રાખીશું અને ફરી નંબર્સ પણ આપણે નેલ્કો માટે એક નજર કરીશું. ત્યારબાદ જે કાઉન્ટર અત્યારે અન્ય ધ્યાનમાં આવતું દેખાડી રહ્યું છે, કુશલ પાવર ગ્રીડ જુઓ, 1.25% આસપાસ એક મજબૂતી બતાવી રહ્યું છે. ડેઝ હાઈ 335 પર અત્યારે ટ્રેડ થઈ રહ્યું છે. નિફ્ટીમાં સૌથી વધારે મજબૂત છે શેર. કઈ રીતે સલાહ આપશો પાવર ગ્રીડ માટે? પર મારો વ્યૂ અત્યારે પોઝિટિવ છે. સ્ટોક અત્યારે જો તો એક જે 320 થી લઈને 323ના જે લેવલ્સ છે, દેટ ઇઝ એક્ટિંગ એઝ અ ડિમાન્ડ ઝોન અને સ્ટોકને ત્યાંથી પુલબેક મળે છે. મને લાગે છે 336ના જે લેવલ્સ છે દેટ વિલ એક્ટ એઝ ઇમિડિયેટ રેઝિસ્ટન્સ. તો જો એક વખત આની ઉપર આજે ક્લોઝિંગ જોવા મળે છે તો એક સારું કન્સોલિડેશન બ્રેકઆઉટ જોવા મળશે. તો આજનો દિવસ માટે કન્ફર્મેશન રહેલો, જો 336 ની ઉપર ક્લોઝિંગ આપે છે તો દેટ વિલ બી અ પોઝિટિવ સાઇન. તો મારા અપસાઇડમાં ઇમિડિયેટ ટાર્ગેટ્સ આવે છે 355 ને 360 with a stop loss of 322. ઓકે, 322નો એક સ્ટોપ લોસ વ્યૂ પાવર ગ્રીડના કાઉન્ટર માટે. ત્યારબાદનું પોઝિટિવ નંબર્સનું જે રિએક્શન જુઓ, અર્પણ સિટી યુનિયન બેંક જબરદસ્ત મજબૂતી અત્યારે લગભગ 9.5% ઉપર છે શેર. ડેઝ હાઈ 165 પર ટ્રેડ થઈ રહ્યો છે સિટી યુનિયન બેંક. પરિણામ જે રીતે આવ્યા છે બેંકના બધા જ ફ્રન્ટ પર સુધાર છે. પ્રોફિટ જુઓ, વ્યાજથી આવક જોઈએ કે પછી એનપીએના નંબર્સ જોઈએ, કઈ રીતે તમે સલાહ આપશો સિટી યુનિયન બેંક માટે? ઓવરઓલ બેન્કિંગ સેક્ટરની અગર વાત કરીએ તો ઘણું ડાયવર્જન્ટ મૂવ્સ તમને જોવા મળી રહ્યું છે. એક્સિસ બેંક, એચડીએફસી બેંક, આજે સિટી યુનિયન બેંક, એ બધામાં તમને પોઝિટિવ સાઇડ પર સ્ટ્રોંગ રિએક્શન આવતા જોવા મળ્યા હતા. અને એની સામે કોટક બેંક, બંધન બેંક, આરબીએલ બેંક, આ બધી બેંક્સમાં તમને એક નેગેટિવ સાઇડ પર રિએક્શન જોવા મળ્યા હતા. સો ઓવરઓલ જે બેન્કિંગ સેક્ટર પર વ્યૂ છે એ પોઝિટિવ સાઇડ પર છે. રીઝન બિંગ એચડીએફસી બેંક જે રીતે લીડ કરી રહ્યો છે, પ્લસ આઈસીઆઈસીઆઈ બેંકના પણ આ શનિવારે પરિણામ છે, તો એને કારણે જે મોમેન્ટમ જે પિકઅપ થઈ રહ્યું છે અને બેંક નિફ્ટી 52,000ની આસપાસ કોન્સોલિડેટ કરી રહી છે, તો એક વ્યૂ બેન્કિંગ સેક્ટર પર પોઝિટિવ છે. બટ સ્ટોક સ્પેસિફિક બેંક નિફ્ટી જરૂરથી લીડ કરશે, ઉપરની સાઈડ પર તમને અપસાઇડ દેખાડી શકે છે, બીકોઝ આઈસીઆઈસીઆઈ બેંક અને એચડીએફસી બેંક એક મેજર કન્ટ્રીબ્યુટર છે બેંક નિફ્ટીના. તો એ રીઝનના કારણે બેંક નિફ્ટી પોઝિટિવ સાઈડ પર લાગી રહ્યું છે. તમે જે સિટી યુનિયન બેંકની જે વાત કરી, ગઈકાલે એક નેગેટિવ મોમેન્ટમ સાથે એક નેગેટિવ ફોર્મેશન સાથે ક્લોઝ આપ્યું હતું. આજના દિવસે 10%ના ઓલરેડી ગેપ અપ થઈને કરન્ટલી 10% પર ફ્રીઝ થઈ ચૂક્યા છે. તો આટલા 10%ના ગેપ અપ અને અપસાઇડ પછી હું કરંટ લેવલ પર મોમેન્ટમ ચેસ કરવાનું રેકમેન્ડેશન નહીં આપું. રાધર
એચડીએફસી બેંક ઓર આઈસીઆઈસીઆઈ બેંક જે લાર્જ કેપ હેવીવેટ બેંક જે છે એના પર તમે ફોકસ કરી શકો છો અને ત્યાં આગળ લોંગ સાઇડ પર પોઝિશન બનાવી શકો છો. ઓકે, હા, તો એક વ્યૂ આઈસીઆઈસીઆઈ બેંક, એચડીએફસી બેંક જેવી દિગ્ગજ કંપનીઓ પર એક ફોકસ રાખી શકો છો. સિટી યુનિયન બેંક અત્યારે જે એક અપર સર્કિટ પર છે તો ત્યાં થોડું એક રાહ જોઈ શકો છો, પરંતુ પરિણામનું એક પોઝિટિવ રિએક્શન એટલે ત્યાં આપણે સતત આજે એક નજર રાખીશું. મયુરેશજી, અંબુજા સિમેન્ટ માટે એક વ્યૂ લઈએ, કારણ કે આપણે ઓપનિંગ પહેલાં જ જોયું કંપની માટે જે અપડેટ આવતી દેખાડી છે. હવે અન્ય ડિટેલ્સ પણ આવી છે જે અહીંયાથી ઓસીએલમાં 45% આસપાસના હિસ્સાનું અધિગ્રહણ કરશે. 395 પ્રતિ શેરનો ભાવ છે. 26% હિસ્સા માટે ઓપન ઓફર લાવશે અંબુજા સિમેન્ટ માટે, જે આપણને અપડેટ આવતી દેખાડી રહી છે. પ્રમોટર દ્વારા 37.9% હિસ્સો ખરીદશે કંપની અને 8.9% નોન પ્રમોટર શેર ધારકોથી હિસ્સો ખરીદશે. મહત્વની અપડેટ અંબુજા સિમેન્ટ માટે છે. એક વ્યૂ આ સમાચાર અંતર્ગત કે પછી ફંડામેન્ટલ્સ કંપનીના જાણીએ? Sector, I think we are very, very optimistic and positive. I think the numbers also incrementally from Q3 onwards post-monsoon should be relatively better. Sector is going through a phase of consolidation. આટલા માટે incremental capacities કઈ આફની નથી in a flow અને આટલા માટે I think જે utilization levels છે એમાં સુધાર જોવા મળશે. Obviously, I think the realization numbers છે in terms of how much cement can probably get sold and a volume of cement. જે private public projects છે, I think expectation volume growth ની સરસ છે. At least 1.5 times of what the country will grow. So double-digit cement growth is expected over the next 2 to 3 years. અને આટલા માટે મારા હિસાબે I think operating leverage will play out. ઘણી બધી સિમેન્ટ કંપનીઝને captive power plants કર્યા છે. They have created these plants very, very close to delivery centers. તો ક્યાં ના ક્યાં I think the expectation છે in terms of variable cost, input cost remaining stable, realizations improving going forward, volumes improving going forward, and a leverage component remaining low. I think our બધા factors, along with consolidation for the industry, I think will play out positively on numbers. Generally, I think for the pack as a whole, I think જે earnings ની એક અપેક્ષા છે I think is good અને EPS rating જેવી તમે જોઈએ છે looks very, very strong. તો જેના પાસે છે definitely hold કરો. ક્લિયર ડિસ્ક્લેમર, આ સ્ટોક અમારા ગ્લોબલ પોર્ટફોલિયોઝમાં છે. તો હોલ્ડ કરવાની એક સલાહ લોંગ ટર્મ માટે અંબુજા સિમેન્ટ માટે. આ સમાચાર બાદનું એક રિએક્શન કુશલ, વોલ્યુમ બેઝડ એક્શન બતાવી રહ્યું છે. ઓરિયન્ટ સિમેન્ટ 2.5% આસપાસની મજબૂતી જોઈ રહ્યા છે. શેર અત્યારે જે એક મજબૂતી સાથે ટ્રેડ થઈ રહ્યો છે, કઈ રીતે સલાહ આપશો આના પર ઓરિયન્ટ સિમેન્ટના ચાર્ટ્સ પર કુશલ? ઓરિયન્ટ સિમેન્ટ પર હું થોડુંક એક વેટ એન્ડ વોચની સલાહ આપીશ, કેમ કે અત્યારે સ્ટોક ભલે એક સારી મોમેન્ટમ આપી છે, પણ જે 369 372 ના લેવલ્સ છે દેટ ઇઝ એક્ટિંગ એઝ ઇમિડિયેટ રેઝિસ્ટન્સ. તો ત્યાંથી આપણે જોયું તો અત્યારે થોડુંક સવારમાં પ્રોફિટ બુકિંગ પણ આવ્યું છે. એટલે મારી સલાહ છે કે થોડુંક અત્યારે આ સ્ટોકમાં વેટ એન્ડ વોચ કરો. એક વખત બ્રેકઆઉટ કન્ફર્મેશન આવે એટલે કે 370 ના લેવલ્સ ઉપર ક્લોઝિંગ આપે તો ત્યાંથી પછી એક એન્ટ્રી લેવાનો નિર્ણય લેવું જોઈએ. ત્યાં સુધી થોડુંક વેટ એન્ડ વોચ કરો. મને લાગે છે આ સ્ટોક થોડુંક હજી સાઇડવે ચાલી શકે છે. થોડું વેટ એન્ડ વોચનું એ વ્યૂ, અને જે રીતે કુશલે પણ જણાવ્યું એક 52 વીક્સ હાઈ બને આજે કાઉન્ટરમાં, પરંતુ ત્યારબાદનું પ્રોફિટ બુકિંગ છે. વોલ્યુમ બેઝડ એક એક્શન વધુ એક કાઉન્ટર બતાવી રહ્યું છે. સીજી પાવર એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક વ્યૂ લઈએ. અર્પણ, આપની પાસેથી 5.5% ઉપર છે શેર અત્યારે. અહીંયા પણ એક જબરદસ્ત વોલ્યુમ બેઝડ બાઇંગ શેરમાં અત્યારે આવતી દેખાડી રહી છે સીજી પાવર. તમે કઈ રીતે સલાહ આપશો આના પર? ચાંદની, સીજી પાવરમાં એક વાયલન્ટ રિએક્શન ગઈકાલે તમને નેગેટિવ સાઇડ પર આવતું જોવા મળ્યું હતું અને આજે એક્ઝેક્ટલી એના 780 ના લેવલથી પુલ બેક કરીને તમને એક સ્ટ્રોંગ બાઉન્સ બેક આવતું જોવા મળ્યું છે. તો જે રીતે કરન્ટલી ફોર્મેશન છે એ જોતા એવું લાગી રહ્યું છે કે અપસાઇડ મોમેન્ટમ તમને કન્ટિન્યુ થતું જોવા મળી શકે છે ટુવર્ડ્સ 870 875 જે રિસેન્ટ એના હાઈ છે ત્યાં સુધી તમને અપસાઇડ મોમેન્ટમ કન્ટિન્યુ થતું જોવા મળી શકે છે. તો સીજી પાવર પર તમે બાયસ પોઝિટિવ સાઇડ પર રાખી શકો છો અને અપસાઇડ તમે 875 સુધી એક્સપેક્ટ કરી શકો છો. 875 સુધીના લેવલ્સ બતાવી શકે છે આપણને સીજી પાવરનું કાઉન્ટર. ત્યારબાદ એક જોઈ રહ્યા છીએ અત્યારે ટાઇટન માટે મયુરેશી વ્યૂ થોડા ફંડામેન્ટલ્સ જાણીએ, કારણ કે અત્યારે ફેસ્ટિવલ સોનાના જે ભાવ મીનવાઇલ જે રેકોર્ડ પર આપણને પહોંચતા દેખાડી રહ્યા છે, જે હવે ખરીદારી ફેસ્ટિવલ દરમિયાન વેડિંગ સિઝનમાં એક નવેમ્બરમાં એક એન્ટ્રી થશે, આ બધા વચ્ચે કઈ રીતે જોઈ રહ્યા છો કંપની ટાઇટન? It's underperformed a lot of the other jeweler players, PC હોય, 321 હોય, Senco Gold હોય. And obviously, I think the missing element in portfolio, my wedding jewelry, I think they're trying to plug that hole. Studded is obviously decently placed, but studded to proportion વધારવું પડશે. I think as these two product portfolios get plugged in the next few quarters, ક્યાં ના ક્યાં I think જે margin profile છે એમાં સુધાર જોવા મળશે. And obviously, I think the number of stores open કરી રહ્યા છે, જે organized players ને એક advantage છે. Titan will reap that benefit going forward. Obviously, the watches નું જે segment છે, that is expected to show stable growth and eyewear and precision.
જે પ્રિસિશન એન્જિનિયરિંગનું છે એ સ્મોલ કમ્પોનન્ટ છે એબિટનો, પણ આઈ થિંક સ્ટીલ એબલ ટુ શો સ્ટેબલ ગ્રોથ. પણ આઈ થિંક જે કોર બિઝનેસ છે ગોલ્ડ અને જ્વેલરીમાં, wedding season is around the corner, festivities are around the corner. Obviously, gold price is at an all-time high. Does it become a deterrent for most buyers? But because wedding season is around the corner, and there is a huge scope of wedding jewelry being bought from organized players, which is the trend that we are observing. કદાચ numbers સુધારી શકશે in the next few quarters. But obviously, numbers have been lagging, underperformer છે. Watchlist પર રાખો, risk reward favors Titan at this juncture. But I'm looking out for one positive quarter. Yeah, earnings માં સુધાર આવશે and management commentary indicates that the worst is probably behind us. That is the time when it will properly create that base structure જેવી રીતે આપણે જોઈએ છે. હજી પણ I think 10% છે pivot થી from where we'll ideally like to buy at markets with India. So I think watch list ઉપર રાખો, see how numbers play out, look at management commentary, and you will get good entry points over the next few months. રાઈટ, વોચ લિસ્ટ માટે રાખો ટાઇટન, પરિણામ અને મેનેજમેન્ટ કમેન્ટ્રી પર ખાસ એક ફોકસ રાખજો. કુશલ, છેલ્લે એક કાઉન્ટર જાણીએ ઇન્ડિયા માર્ટ. ગઈકાલે જોયું જે એક વિઝ્યુઅલી પરિણામ બાદ કાઉન્ટરમાં આપણને જોવા મળી હતી. એફ&ઓમાં સૌથી વધારે આ કાઉન્ટર આપણને ઘટતું દેખાડી રહ્યું હતું. ઇન્ડિયા માર્ટ શોર્ટ બિલ્ટઅપ હતું. આજે રિકવરી તો બતાવી રહ્યું છે. સ્વાભાવિક, જે ગઈકાલે આટલું એક લોઅર સર્કિટ બનાવી હતી, અત્યારે આપણે શોર્ટ કવરિંગ જોઈ રહ્યા છીએ. 1% આસપાસની એક પ્રાઇસ ચેન્જ છે. કઈ રીતે સલાહ આપશો ઇન્ડિયા માર્ટ માટે, કુશલ? નેગેટિવ છે સ્ટોક ઉપર, નોટ બીકોઝ કે કાલે એક સેલિંગ પ્રેશર જોવા મળ્યું, પણ એ સાથે એની પહેલાનું પણ આપણે પ્રાઇસ સ્ટ્રક્ચર જોઈએ તો સ્ટોક વોઝ ઓલમોસ્ટ અંડર ડિસ્ટ્રીબ્યુશન મોડમાં જ હતું. એટલે મને લાગે છે અત્યારે સ્ટોકમાં જરાય સ્ટ્રેન્થ નથી, અને રિલેટિવ સ્ટેન્ડ પણ જો કમ્પેર કરું માર્કેટ્સથી તો અત્યારે ઘણી ડિટોરિએટ થઈ ગઈ છે. એટલે મને લાગે છે સ્ટોકમાં રિકવરી વિલ ટેક સમ ટાઈમ. તો મને લાગે છે સ્ટોકને થોડું રિકવર થવા દો, એકવાર 50 DMA રિક્લેમ કરવા દો, વિચ ઇઝ નિયર 2950. એક વખત જો સ્ટોક એની ઉપર આવે છે તો મને લાગે છે થોડુંક પોઝિટિવ ટ્રેજેક્ટરી દેખાઈ શકે છે. ત્યાં સુધી સ્ટોક એન્ડ કન્સોલિડેશનની નેગેટિવ ટ્રેજેક્ટરી દેખાડી શકે છે. ઓકે, તો થોડું વેઇટ એન્ડ વોચ એક વ્યૂ ઇન્ડિયા માર્ટ પર બનતું જોઈ રહ્યા છે. એ સાથે જે કુશલ સમય થયો છે કે રજા લઈએ, આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ. હવે જેટલા પણ સ્ટોક્સ ડિસ્કસ કર્યા છે, હોઈ શકે છે કે અમે અમારા ક્લાયન્ટ્સને રેકમેન્ડ કર્યા હોય કે એ લોકોએ પોતાની પોઝિશન્સ બનાવી હોય. અને before investing into any of the stocks that we've discussed, please consult your financial advisors. Thank you for having me on the show. જી, મયુરેશજી, આપના તરફથી ડિસ્ક્લોઝર્સ. સ્ટોક્સ ચર્ચા કરી છે, મારે પોતાની કઈ હોલ્ડિંગ નથી. બધા સ્ટોક્સ ક્લાયન્ટ સાથે કદાચ ડિસ્કસ કર્યા હશે. ક્લાયન્ટ્સ may or may not have position in the stock discussed. Plus, please consult your financial advisor before investing on any of the stocks I've discussed on your show. Thank you so much. Have a good day and a good weekend. જી, મયુરેશજી, આપને અને કુશલ, આપનો પણ આભાર અમારા સાથે જોડાય અને ખાસ માર્કેટ પર ચર્ચા કરી. 15 મિનિટનો સમય થઈ ગયો છે. અત્યારે માર્કેટ ઓપનિંગને નજર કરી લે એકવાર ઇન્ડેક્સ તરફ. 24,820 લેવલ્સ બતાવી રહ્યું છે અત્યારે નિફ્ટી, 40 અંક આસપાસની એક મજબૂતી સાથે. નિફ્ટી બેંકમાં એક ફ્લેટ કામકાજ જોઈ રહ્યા છે. 51,994ના લેવલ્સ છે. સેન્સેક્સ મજબૂત છે, 150 અંક, 81,298 આ લેવલ્સ પર. પરંતુ ઉપલા લેવલ્સથી પ્રોફિટ બુકિંગ આવી છે જબરદસ્ત. મિડ કેપમાં 57,562ના લેવલ્સ જોઈ રહ્યા છીએ. 5% નીચે છે, લગભગ 125 અંકના એક ઘટાડા સાથે આપણને કામકાજ અત્યારે મિડ કેપમાં દેખાઈ રહ્યું છે. જે લેવલ પર શરૂઆત હતી ત્યાંથી વધારે નીચે કાઉન્ટર પહોંચતું દેખાડી રહ્યું છે. એક કાઉન્ટર જે મિડ કેપમાં એક પ્રેશર અત્યારે બનાવી રહ્યું છે ટાટા કેમિકલ માટે. અર્પણ વ્યૂ લઈએ. ગઈકાલે એફ&ઓમાં સૌથી વધારે કાઉન્ટર એક મજબૂતી બતાવી હતી, શોર્ટ કવરિંગ હતું. આજે જબરદસ્ત પ્રોફિટ બુકિંગ પણ આવ્યું. ગઈકાલે જે રીતે કાઉન્ટર આપણને વધતું દેખાડી રહ્યું હતું. ફ્યુચરમાં નજર કરીએ કઈ રીતે અત્યારે ટાટા કેમિકલમાં કારોબાર થઈ રહ્યો છે, તો ત્યાં આપણે જોઈ રહ્યા છીએ શોર્ટ બિલ્ટઅપ છે. કઈ રીતે સલાહ આપશો અહીંયા? ચાંદની બહુ જ વોલેટાઇલ મોમેન્ટમ સાથે ટ્રેડ કરતું આ કાઉન્ટર છે. છેલ્લા 1200ના હાઈસ બનાવ્યા પછી ઉપરના લેવલથી ગેઇન્સ ગીવ અપ કર્યા હતા અને 1200ના હાઈસથી 1050ના લોઝ બનાવ્યા હતા. 1050ના લોઝ બનાવ્યા પછી માત્ર 2 દિવસમાં તમને 1250 સુધી ફરીથી અપસાઇડ મોમેન્ટમ આવતું જોવા મળ્યું હતું. એન્ડ અગેન આજે ઉપરના લેવલથી ગેઇન્સ ગીવ અપ કરીને 1250ના ગઈકાલના હાઈ હતા. 1250 તો નહીં, પરંતુ 1247 હાઈ હતા. અને આજે અગેન 1162ના કરંટ લેવલ પર ટ્રેડ કરી રહ્યું છે. દેટ મીન્સ જ્યારે કોઈ સ્ટોક આવા 10%ના મોમેન્ટમમાં ઉપર અને નીચે અગર જો ટ્રેડ થતું હોય, વાયલન્ટલી રિએક્ટ આપતું હોય, તો ટ્રેન્ડ પ્રિડિક્ટ કરવો ઘણો ડિફિકલ્ટ થઈ જતો હોય છે. બેટર છે આ ટાઈપના કાઉન્ટરને તમે અવોઇડ કરી શકો છો. એક ટ્રેન્ડ ડિફાઇનિંગ મોમેન્ટમ આવે છે એ પછી જ તમે એક ફ્રેશ એન્ટ્રી લઈ શકો છો. તો એક ફ્યુ બનતો આપણે જોઈ રહ્યા છીએ કાઉન્ટર, ખાસ કરીને ટાટા કેમિકલ્સ. હાલ એક થોડું અવોઇડ તમે કરી શકો છો.
એની સાથે જ આગળ ખાસ કરીને નજર કરીએ તો આ દિવાળી નિમિત્તે ખાસ કરીને આપણે જે છે બ્રોકરેજ તરફથી એક સ્ટોક્સ જે રેકમેન્ડેશન્સ આવતા હોય છે એના પર પણ આપણે નજર કરતા હોઈએ છીએ. તો આજે જાણીએ કે કયા બ્રોકરેજ તરફથી આપણને એક પિક્સ આવતી દેખાઈ રહી છે. સહયોગી નીરજ કંસારા આપણી સાથે જોડાઈ ગયા છે. નીરજ, કઈ રીતે જોઈ રહ્યા છો અને આજના રિપોર્ટ્સ જે છે ત્યાં કયા રિપોર્ટ્સ છે અને કઈ પસંદગી જોઈ રહ્યા છે સ્ટોક્સ પર, એ જાણીએ. તો આજના દિવસે આપણે એચડીએફસી સિક્યોરિટીઝની દિવાળી પીક જોવાના છીએ, જ્યાં આગળ તમને મિડ કેપ, સ્મોલ કેપ અને લાર્જ કેપ ત્રણેય જગ્યાએથી આપણને એક પસંદગી આવતી જોવા મળી રહી છે. સૌથી પહેલાં જે પસંદગી છે એ ખાસ કરીને બેન્કિંગ સેક્ટરમાંથી આવી રહી છે. પીએસયુ બેંક, બેંક ઓફ ઇન્ડિયા, અહીંયાથી સારા એવા લક્ષ્યાંક આવી શકે છે. Q1ના અહીંયા પરિણામ સારા રહ્યા હતા. FY25માં સ્લીપેજીસમાં ઘટાડો આવવાની આશા છે, એટલે એચડીએફસી સિક્યોરિટીઝ અહીંયા 132ના ટાર્ગેટ આવતી દિવાળી સુધીમાં આપી રહ્યા છે. આ ઉપરાંત સિમેન્ટ સેક્ટર હાલનું છેલ્લા ઘણા દિવસથી એક આપણે બસમાં જોઈ રહ્યા છે અને એમાંથી આજે જે કે લક્ષ્મી સિમેન્ટ પર એચડીએફસી સિક્યોરિટીઝની એક પસંદ છે. અહીંયા એમનું કહેવું છે ક્ષમતા વિસ્તારથી વોલ્યુમ વધવાના છે, ઓપરેશનલ ક્ષમતા પર ફોકસ થઈ રહી છે અને કન્સોલિડેશનને કારણે અહીંયાથી માર્જિન વધવાની આશા છે. એટલા માટે તેઓ જો 936ના ટાર્ગેટ આવતી દિવાળી સુધી આપી રહ્યા છે. આ ઉપરાંત એફએમસીજી કંપની જ્યોતિ લેબ્સ પર પણ એક પસંદગી આવતી જોવા મળી રહી છે. અહીંયા ખાસ કરીને પ્રોડક્ટ મિક્સ જે કંપનીનું છે એનાથી અહીંયા ભવિષ્યમાં ગ્રોથ સારો રહેશે એવું એક અનુમાન છે અને પર્સનલ કેર સેગમેન્ટ જે પ્રમાણે ઝડપથી ગ્રોથ કરી રહ્યું છે, એટલે કંપનીનો ભાવ અહીંયા તમને 600 રૂપિયાના ટાર્ગેટ એચડીએફસી સિક્યોરિટીઝ આપી રહ્યું છે. આ ઉપરાંત તમને એલએનટી ફાઇનાન્સ પર પણ એક પસંદગી આવતી દેખાય છે. ડિસબર્સમેન્ટ અહીંયા Q1 FY25માં સારા સ્તરે જોવા મળ્યું હતું. ROAમાં એક સરસ ગ્રોથ જોવા મળ્યો છે, એટલા માટે તેઓ અહીંયા પણ બુલિશ છે અને 219ના એક ટાર્ગેટ એલએનટી ફાઇનાન્સ માટે તેઓ આપી રહ્યા છે. આ ઉપરાંત મેટલ સેક્ટરનો સૌથી બઝિંગ શેર નેશનલ એલ્યુમિનિયમ એટલે કે નાલ્કો પર એક પસંદગી ઉતારી છે. એલ્યુમિના રિફાઇનરીની ક્ષમતામાં કંપની વધારો કરી રહી છે, નવા બ્લોકની ફાળવણી થઈ છે અને એલ્યુમિનિયમ કિંમતો અત્યારે ઉપરના સ્તરે છે. આ બધી વાતને ધ્યાનમાં રાખીને તેઓ 270ના ટાર્ગેટ નેશનલ એલ્યુમિનિયમ પર ખાસ કરીને આવતી દિવાળી સુધીમાં આપી રહ્યા છે. આ ઉપરાંત કેમિકલ સેક્ટરમાંથી નવીન ફ્લોરિનની પસંદગી કરવામાં આવી છે કે જેની અંદર યુનિટમાં ક્ષમતા વધારાથી આ મધ્યમ ગાળે ગ્રોથની આશા છે અને CDMO અને મૂળ બિઝનેસમાં એક સારા એવા રિકવરીની આશા છે. એટલા માટે 3948ના એક ટાર્ગેટ માટે તમને અહીંયા નવીન ફ્લોરિનની પણ પસંદગી આવતી દેખાઈ રહી છે. આ ઉપરાંત એનસીસી એક ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાંથી ખાસ કરીને પસંદગી છે. કંપની પાસે જૂન 2024 સુધીમાં લગભગ 52,626 કરોડની ઓર્ડર બુક હતી અને આખા દેશમાં કંપનીની હાજરી છે, એટલે કંપની પાસે સારી એવી ઓર્ડર બુકને પગલે અહીંયા પણ એક સારા ગ્રોથની અપેક્ષા 363ના ટાર્ગેટ તમને અહીંયા એનસીસી પર આવતા જોવા મળી શકે છે. આ ઉપરાંત પીએનબી હાઉસિંગ ફાઇનાન્સ, કારણ કે કંપની અહીંયાથી રિટેલ પર હવે ફોકસ વધારી રહી છે, કોર્પોરેટ પોર્ટફોલિયોની અંદર ઘટાડો કર્યો છે અને કંપનીની અસેટ ક્વોલિટીની અંદર પણ સુધારો આવતો જોવા મળ્યો છે, એટલા માટે તેઓ 1160ના ટાર્ગેટ અહીંયા પીએનબી હાઉસિંગ ફાઇનાન્સ પર આપી રહ્યા છે. આ ઉપરાંત હવે બાકી બંને જે છેલ્લી પસંદગી છે લાર્જ કેપમાંથી છે, એમાંથી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ, જીઓના આરપુ અહીંયા વધવાની આશા છે. રિલાયન્સ રિટેલ વૈશ્વિક જે 30 મોટી રિટેલ બ્રાન્ડ છે એની અંદર જગ્યા ધરાવે છે અને એક ENP બિઝનેસની અંદર પણ એની એનર્જી અને પ્રોડક્શન બિઝનેસની અંદર પણ એક મોટું રોકાણ કરી રહ્યા છે, એટલે 3243ના ટાર્ગેટ અહીંયા રિલાયન્સ માટે એચડીએફસી સિક્યોરિટીઝ આપી રહી છે. અને સૌથી મોટી PSU દિગ્ગજ બેંક SBI પર છેલ્લે તેમની પસંદગી છે, 960નો ટાર્ગેટ આપી રહ્યા છે. એમનું કહેવું છે કે અહીંયા SBI NPA જે છે પોતાની એક રેન્જની અંદર યથાવત રાખવામાં સફળ રહી છે અને કોસ્ટ ઓફ ફંડ ગ્રાહકોને પાસ ઓન કરીને જે તેમના NIM છે એ અહીંયા કંપનીએ જાળવી રાખ્યા છે, એટલા માટે SBIની પસંદગી આવી રહી છે. તો એચડીએફસી સિક્યોરિટીઝ દ્વારા આપણને આ બધી પસંદગી આવતી જોવા મળી છે. એલએનટી ફાઇનાન્સ, એનસીસી, પીએનબી હાઉસિંગ ફાઇનાન્સ, SBI, રિલાયન્સ, એટલે આ બધા પર તમે ખાસ એક નજર આ દિવાળીએ રાખી શકો છો. જી નીરજ, આભાર આપનો આ સમગ્ર માહિતી માટે. તો દિવાળી સુધી જણાવશું બ્રોકરેજ તરફથી ખાસ કરીને દિવાળીને લઈને કઈ પસંદગી આવતી દેખાડી રહી છે, તેમાં આજે આપણે એચડીએફસી સિક્યોરિટીઝ દ્વારા દિવાળી પિક્સ જાણી. આગળ ચર્ચાને હવે વધારીએ તો એક કાઉન્ટર પર અત્યારે વ્યૂ લઈએ. અર્પણ, એ છે શ્રીરામ ફિનાન્સ. અત્યારે જુઓ તો 1% આસપાસ મજબૂત છે શેર અને કારોબાર થઈ રહ્યો છે. ડેઝ હાઈની આસપાસ જ કારોબાર થતો આપણને દેખાડી રહ્યો છે અને ડેઝ લોથી તો ખાસો રિકવર થઈ ગયું છે. કઈ રીતે ચાર્ટ સેટઅપ જોઈ રહ્યા છો કંપનીનું? ફાઇનાન્સ કંપની જે શ્રીરામ ફાઇનાન્સ, ચોલા ફાઇનાન્સ, બજાજ ફાઇનાન્સ, એ બધી કંપનીઝ અગર તમારે થોડા પોઝિશન પર્સપેક્ટિવથી બાય કરવી હોય તો ઘણા લુક્રેટિવ લેવલ પર કરન્ટલી ટ્રેડ કરી રહી છે. મોટા ટાઈમ ફ્રેમ પર અગર તમે જુઓ તો એક પોઝિટિવ ડાયવર્જન્સ ઓલરેડી તમને બનાવતા
જોવા મળી રહી છે અને ઓન ધ વર્જ ઓફ બ્રેકઆઉટ છે. પરંતુ શોર્ટ ટર્મ ટ્રેડિંગ માટે થોડું ડિફિકલ્ટ રહેશે કોલ લેવો, બીકોઝ જે રીતે એક રેન્જમાં સ્ટક છે છેલ્લા ઘણા સમયથી, એ રેન્જને જ્યાં સુધી બ્રેક નથી કરતી ત્યાં સુધી એક શોર્ટ ટર્મ ટ્રેડિંગ કોલ લેવો ઘણો ડિફિકલ્ટ રહેશે. પરંતુ જો અગર 10 to 15 ડેઝના પર્સપેક્ટિવથી અગર તમે શ્રીરામ ફાઇનાન્સ, ચોલા ફાઇનાન્સ, બજાજ ફાઇનાન્સ આ ત્રણેય હાઈ ક્વોલિટી એનબીએફસી કંપનીઝ અગર તમારે એક્યુમ્યુલેટ કરવું હોય તો તમે કરી શકો છો. બીજી એક નોટ એ રીતે પણ રહેશે, યુ નીડ ટુ બી વેરી સ્ટોક સિલેક્ટિવ ઇન ધ એનબીએફસી સ્પેસ. અગર તમે પિરામલ એન્ટરપ્રાઇઝ કે મન્નાપુરમ ફાઇનાન્સ આ બધી કંપનીઝમાં જાઓ છો તો રિટર્ન બનવાના ચાન્સીસ બહુ ઓછા રહેતા હોય છે. ઇવન સેમ ગોઝ વિથ ધ એલએનટી ફાઇનાન્સ. ટ્રેડિંગ પર્સપેક્ટિવમાં શોર્ટ ટર્મમાં તમને રિટર્ન બનવા ઘણા ડિફિકલ્ટ બનતા હોય છે. તો બેટર છે કે સ્ટોક સિલેક્ટિવ રહો. જે તમે આપણે વાત કરી કે શ્રીરામ ફાઇનાન્સ, ચોલા ફાઇનાન્સ અને બજાજ ફાઇનાન્સ આ ત્રણ કંપનીઝને તમે એક્યુમ્યુલેટ કરી શકો છો. એનબીએફસીસમાંથી શ્રીરામ ફિનાન્સ, ચોલા ઇન્વેસ્ટમેન્ટ અને બજાજ ફિનાન્સ પર એક ફોકસ રાખવું જોઈએ. બજાજ ફિનાન્સ માટે આજે આમ પણ ફોકસ રાખીશું કારણ કે Q2 નંબર્સ આજે કંપની જાહેર કરવાની છે. ત્યારબાદ નજર કરીએ અન્ય સ્ટોક સ્પેસિફિક એક ટેક મહિન્દ્રા માટેનો વ્યૂ લઈએ પણ કારણ કે જે રીતે ગઈકાલે એક પરિણામ સારા આવ્યા હતા તો જે રીતે એચડીએફસી બેંકમાં એક પોઝિટિવ આપણે મૂવ જોઈ રહ્યા હતા એ રીતે ટેક મહિન્દ્રામાં પણ પરિણામ બાદનું એક પોઝિટિવ એક્શન હતું. આજે પણ એક ફોલોઅપ બાઇંગ છે, 1.8% ઉપર છે શેર, ડેઝ હાઈ 1718 પર. એક વ્યૂ ચાર્ટ સેટઅપ પર. સો ચાંદની ટેક મહિન્દ્રા એઝ વેલ એઝ એચસીએલ ટેક આ બંને જે આઈટી સેક્ટરના જે શેર્સ જે છે એ ઇન્ડેક્સને સપોર્ટ આપી રહ્યા છે અને એના જે સપોર્ટ લેવલ પરથી બાઉન્સ બેક થતો આઈટી ઇન્ડેક્સ જોવા મળી રહ્યો છે. તો જે ટેક મહિન્દ્રા અને એચસીએલ ટેક એ બંને કાઉન્ટરને તમે લોંગ બાયસ સાથે ટ્રેડ કરી શકો છો. ટીસીએસ અને ઇન્ફોસિસ આફ્ટર રિઝલ્ટ લેગાર્ડ બની ગયા છે અને એવરી ટાઈમ ઉપર બાઉન્સ બેક આવે છે ત્યારે તમને ઉપરના લેવલથી વેચવાલી આવતી જોવા મળી રહી છે. તો બેટર છે કે તમે એચસીએલ ટેક અને ટેક મહિન્દ્રાને લોંગ સાઇડના બાયર સાથે ટ્રેડ કરી શકો છો. એચસીએલ ટેક, ટેક મહિન્દ્રા બંને પર તમે એક ખરીદારી કરી શકો છો. અન્ય એક વોલ્યુમ બેઝડ જે એક્શન જોઈ રહ્યું છું અર્પણ, એ છે ઝોમેટોના કાઉન્ટર માટે. આજે બોર્ડ બેઠક છે, એ પહેલાંની એક મજબૂતી શેર બતાવી રહ્યું છે ઝોમેટો. કઈ રીતે તમે સલાહ આપશો આના પર? તો ચાંદની ઝોમેટોનું રિસેન્ટ રનઅપ ઘણું શાર્પ હતું. એ રિસેન્ટ રનઅપ ઓલમોસ્ટ 298ના હાઈઝ બનાવ્યા પછી કરેક્શન આવ્યું હતું. 254ના લેવલથી તમને ગઈકાલે એક રિવર્સલ ફોર્મેશન બનતું જોવા મળ્યું હતું. તો આફ્ટર ધીસ કરેક્શન આઈ થિંક અગેન એક અપસાઇડ મોમેન્ટમ એક સ્ટાર્ટ કરવા જઈ રહ્યું છે. તો કરંટ લેવલ પર તમે ઝોમેટોને એક્યુમ્યુલેટ કરવું હોય તો તમે કરી શકો છો. નીચે જે ગઈકાલના જે લૂઝ બનાવ્યા છે 254ના, એ 254ના લેવલ્સને તમે સ્ટોપ લોસ તરીકે રાખી શકો છો અને ઉપરની સાઈડ પર અગેન 290 to 300 સુધીના અપસાઇડના ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકો છો. ઓકે, તો એક વ્યૂ બનતો જોઈ રહ્યા છીએ હાલ આપણને ઝોમેટોના કાઉન્ટર માટે. આજે બોર્ડની બેઠક છે, જોઈએ કઈ રીતે એક મહત્વનો નિર્ણય પણ આપણને અહીંયા આવતો દેખાશે. ત્યારબાદ જે સ્ટોક્સ પર અત્યારે નજર કરીએ, નિફ્ટીમાં જે વેચવાલી બતાવી રહ્યા છે એમાંથી એક ટાટા સ્ટીલ છે સૌથી વધારે અર્પણ. 1.5% જેટલું નીચે છે શેર, ડેઝ લો 152 પર ટ્રેડ થઈ રહ્યો છે ટાટા સ્ટીલ. કઈ રીતે વ્યૂ આપશો આના પર? સો ચાંદની મેટલ સેક્ટર પર બાયસ પોઝિટિવ છે, પરંતુ ટાટા સ્ટીલ ઇઝ નોટ અવર પિક અમોંગ ધેટ બીકોઝ ટાટા સ્ટીલ ઇઝ લેગાર્ડ. ઇવન ધો એક હેવી વેટ છે અમોંગ મેટલ પેક. આઈ થિંક આ વખતની જે રેલી જે હશે એમાં તમને હિન્દુસ્તાન કોપર, વેદાંતા, નેશનલ એલ્યુમિનિયમ આ બધા કાઉન્ટર્સ લીડ કરતા તમને જોવા મળી શકે છે. તો ટાટા સ્ટીલને તમે અવોઇડ કરી શકો છો અગર તમારે કાઉન્ટર્સને જે એક્યુમ્યુલેટ કરવા હોય તો નેશનલ એલ્યુમિનિયમ, હિન્દુસ્તાન કોપર, ઇવન સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા એ બધા કાઉન્ટર તમે કરંટ લેવલ પર એક્યુમ્યુલેટ કરી શકો છો. ઓકે, નાલ્કો, સેલ, હિન્દુસ્તાન કોપર અને હિન્દુસ્તાન કોપર અર્પણ તરફથી દિવાળી પીક પણ છે 440-450ના લક્ષ્યાંક માટે. તો એ સાથે જ હવે એક બ્રેક લઈએ અને બ્રેક બાદ અર્પણ સાથે ચર્ચા કરીશું વાયદા બજારના સંકેતો અને સ્ટોક્સ પર.
સ્વાગત છે ફરી માર્કેટ મુહૂર્ત પર આપનું અને અર્પણ શાહ આપણી સાથે જોડાયેલા છે. અર્પણ, વાયદા બજારના અમુક સંકેતો અને સ્ટોક્સ જોઈએ. નેસ્લે ઇન્ડિયા એક વ્યૂ ત્યાં લઈએ. શોર્ટ કવરિંગ છે, 1.25% ઉપર છે, 0.5% આસપાસના ઉપર ઇન્ટરેસ્ટ કટ થતા જોઈ રહ્યા છે. ગઈકાલે પણ અર્પણ જોયું હતું ઓવરઓલ એફએમસીજીમાં જે ટાટા કન્ઝ્યુમરના નંબર્સ બાદનું દબાણ હતું, આ કાઉન્ટર મજબૂત હતું. નેસ્લે કઈ રીતે સલાહ આપશો? ચાંદની નેસ્લે ઇન્ડિયામાં જે કરેક્શન આવ્યું છે, એક એફએમસીજી એક લોકો સેફર કાઉન્ટર ગણતા હોય છે અને સેફર કાઉન્ટરમાં અગર તમને 2800 ના લેવલથી નીચે 2320, ધેટ મીન્સ જે 500 રૂપિયાનું જે કરેક્શન ઓલરેડી આવી ચૂક્યું છે, ઘણું બ્રુટલ હતું. આફ્ટર ધીસ સિવિયર કરેક્શન, જે શોર્ટ ટર્મ ઇન્ડિકેટર્સ છે બધા ઓવરસોલ્ડ ટેરેટરીમાં છે અને પોઝિટિવ ડાયવર્જન્સ ઇન્ડિકેટ કરી રહ્યા છે. સો આઈ બિલીવ કરંટ લેવલથી તમને એક સ્વિંગ પ્લે થતું જોવા મળી શકે છે ટુવર્ડ્સ 2450 થી 2500 રૂપિયા સુધીના અપસાઇડના ટાર્ગેટ માટે અગર તમારે સ્વિંગ પ્લે કરવું હોય તો તમે કરી શકો છો. નીચેની સાઈડ પર 2330 ના તમે સ્ટોપ લોસ રાખી શકો છો. 2330નો એક સ્ટોપ લોસ વ્યૂ નેસ્લે ઇન્ડિયા માટે. રિલાયન્સ માટે એક વ્યૂ લઈએ. પણ તમે માર્કેટ વિશે જ્યારે વ્યૂ આપ્યો હતો ત્યારે પણ આ સ્ટોક પર મેન્શન કર્યું હતું. ગઈકાલે પણ જોયું હતું જે માર્કેટ માટે રિલાયન્સનું એક કન્ટ્રીબ્યુશન રહ્યું છે નિફ્ટી માટે. આજે લોંગ બિલ્ટઅપ છે, 0.5% આસપાસનો એક પ્રાઇસ ચેન્જ જોઈ રહ્યા છે, પરંતુ અત્યારે ડેઝ હાઈ 2756 બનાવ્યા છે ફ્યુચરમાં. કઈ રીતે તમે સલાહ આપશો અહીંયા લેવલ્સ માટે? So, as I said, 2750 was the resistance zone અને કરન્ટલી ફ્યુચર સેગમેન્ટમાં 2750 ના લેવલને બ્રેક કરીને એની ઉપર સસ્ટેન થતો જોવા મળી રહ્યો છે. છેલ્લા 5 દિવસનું આ જે કોન્સોલિડેશન જે હતું ઉપરની સાઈડ પર 2750 નું જે રેઝિસ્ટન્સ હતું એને બ્રેક કર્યું છે અને કરંટ લેવલથી ઉપરની સાઈડ પર તમે 60 to 70 રૂપીસ સુધીની અપસાઇડ તમે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ માટે એક્સપેક્ટ કરી શકો છો. પ્લસ જે અપસાઇડ જે આવશે એ નિફ્ટીને પણ હેલ્પ કરશે, બીકોઝ નિફ્ટીનો એક હેવી વેઇટ છે, મોર દેન 10% નું વેઇટ ધરાવે છે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ. તો જે આપણે નિફ્ટીનો પણ ટ્રિગરની જે વાત કરી હતી કે 24,900 ના જે રેઝિસ્ટન્સ ઝોન જે છે, અગર એને બી જો બ્રેક કરવામાં નિફ્ટીને પણ અગર જો હેલ્પ કરે છે તો 25,000 સુધી પણ તમને આવતીકાલ સુધી નિફ્ટી રેલી કરતા જોવા મળી શકે છે. સો રિલાયન્સ પર પણ તમે લોંગ બાયસ રાખી શકો છો અને નિફ્ટી માટે પણ ટ્રિગર લેવલ ધ્યાન રાખી શકો છો 24,900 નું. ઓકે, હા, તો લોંગ બાર્સ ધ્યાનમાં રાખો રિલાયન્સ અને નિફ્ટી માટે પણ એક ઘણું મહત્વનું રહેશે કન્ટ્રીબ્યુશન. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ પર વાત કરી છે તો એક સ્ટાન્ડર્ડ ડિસ્ક્લેમર તમારી સ્ક્રીન પર આવશે. ત્યારબાદના કાઉન્ટર પર એક નજર કરી લઈએ. અર્પણ, જે ધ્યાનમાં આવ્યું છે અહીંયા અત્યારે ક્રોમ્પ્ટન માટેનો વ્યૂ લઈએ. ક્રોમ્પ્ટનમાં લોંગ બિલ્ટઅપ છે, ઓઆઈ ચેન્જ વધારે નથી જોઈ રહ્યા, પરંતુ લગભગ 1.25% એક પ્રાઇસ ચેન્જ છે. અહીંયા પણ 411 ફ્યુચરમાં ડેઝ હાઈ બન્યા છે. કઈ રીતે તમે સલાહ આપશો? So, ક્રોમ્પ્ટનમાં આફ્ટર ધીસ કરેક્શન 485 થી 400 સુધીના કરેક્શન આવી ચૂક્યા હતા અને આજે જે રીતે માર્કેટમાં રિકવરી આવતી જોવા મળી રહી છે એ જોતા એવું લાગી રહ્યું છે આ કાઉન્ટરમાં પણ તમને થોડી રિકવરી ટુવર્ડ્સ 425 430 સુધીની રિકવરી આવતી જોવા મળી શકે છે. સો લોંગ સાઈડના બાયસ સાથે તમે ક્રોમ્પ્ટનને પણ બાય કરી શકો છો. ઓકે, ખરીદારી અહીંયા પણ કરી શકો છો વ્યૂ ક્રોમ્પ્ટન કન્ઝ્યુમર માટે. એમસીએક્સમાં પ્રોફિટ બુકિંગ છે આજે. અર્પણ, શોર્ટ બિલ્ટઅપ 1% ઉપર નીચે છે શેર. 1%નું દબાણ છે. એમસીએક્સમાં 1.5% ઉપર ઇન્ટરેસ્ટ એડિશન બતાવી રહ્યું છે આપણને. જે રીતે ગઈકાલે મજબૂત, આજે એક પ્રોફિટ બુકિંગ બતાવી રહ્યું છે શેર. કઈ રીતે સલાહ આપશો અહીંયા એમસીએક્સ? સો એમસીએક્સમાં અગર આપણે વાત કરીએ તો રિસેન્ટ રનઅપ ઘણું શાર્પ છે. એ પછી આજના દિવસે એક માઇનર પુલબેક છે. 1% નો પુલબેક ઇઝ નોટ અ બિગ પુલબેક. સો આઈ વુડ નોટ ચેઝ એટ કરંટ લેવલ, રાધર આઈ વુડ વેઇટ. સ્ટ્રોંગ સેટઅપ જરૂરથી છે, બાયસ પોઝિટિવ સાઈડ પર છે, પરંતુ કરંટ લેવલ પર ફ્રેશ એન્ટ્રી માટે કોઈ રેકમેન્ડેશન નહીં રહે. ઓકે, એક વ્યૂ જે બનતો જોઈ રહ્યા છે આપણને એમસીએક્સના કાઉન્ટર માટે હાલના લેવલ્સ પર એક એન્ટ્રી તમારે ના કરવી જોઈએ. ઓબરો રિયલ્ટી પણ એક પ્રોફિટ બુકિંગ બતાવી રહ્યું છે. ગઈકાલે એક ટોપ ગેઇનિંગ કાઉન્ટર્સમાં હતું ફ્યુચરમાં, શોર્ટ કવરિંગ હતું. અર્પણ, આજે જુઓ લોંગ અનવાઇન્ડિંગ થતું આપણને દેખાડી રહ્યું છે. ઓબરો રિયલ્ટી માટે લેવલ્સ જોઈએ તો અત્યારે લગભગ 0.5% આસપાસનું દબાણ જોઈ રહ્યા છે. 5%ના ઉપર ઇન્ટરેસ્ટ કટ થતાં બતાવી રહ્યું છે. કઈ રીતે સલાહ રહેશે અહીંયા કાઉન્ટર પર? સો ઓબેરો રિયાલિટીમાં જે રિઝલ્ટ પહેલા એક શાર્પ ડાઉનટિક તમને જોવા મળ્યું હતું અને એ પછી લાસ્ટ 2 ડેઝમાં તમને અગેન અપટેક આવતું જોવા મળ્યું છે. આજના દિવસે લોંગ અનવાઇન્ડિંગ છે તો ચાન્સીસ છે કે આજના દિવસે તમને હજુ પણ થોડું સાઇડવેઝ પ્રાઇસ એક્શન બનતું જોવા મળી શકે છે. પરંતુ એક પોઝિશન પર્સપેક્ટિવ હોય તો ઇટ્સ અ મેટર ઓફ ટાઈમ કે તમને ફ્રેશ ઓલ ટાઈમ હાઈ 2100 પ્લસના ટાર્ગેટ બનતા જોવા મળી શકે છે. સો પોઝિશન પર્સપેક્ટિવ હોય તો તમે બાય કરો, શોર્ટ ટર્મ ટ્રેડિંગ પર્સપેક્ટિવ હોય તો અવોઇડ કરી શકો છો. ઓકે, શોર્ટ ટર્મ માટે અવોઇડ, પોઝિશનલ વ્યૂ છે તો ખરીદારી ઓબરો રિયલ્ટીમાં કરી શકો છો.
ભારતીય એરટેલ લોંગ બિલ્ટઅપ છે અર્પણ, ખરીદદારી ત્યાં પણ થતી આપણને દેખાડી રહી છે, 1% આસપાસ ઉપર છે, ડેઝ હાઈની આસપાસ જોઈ રહ્યા છીએ આપણે. ફ્યુચરમાં જોઈએ ભારતીય એરટેલમાં તો 0.5% ઓઆઈ એડિશન પણ બતાવી રહ્યું છે, કઈ રીતે સલાહ આપશો? સો ભારતીય એરટેલ છેલ્લા ઘણા સમયથી એક સાઇડવેઝ કોન્સોલિડેશનમાં છે. ઉપરની સાઈડ પર 1750 થી 1770 ના અપસાઇડના રેઝિસ્ટન્સ ઝોન છે અને નીચેની સાઈડ પર 1650 થી 1660 ના સપોર્ટ ઝોન છે. ગઈકાલે 1667 ના લેવલથી બાઉન્સ બેક કરીને આજે પોઝિટિવ બાયસ સાથે ટ્રેડ કરી રહ્યું છે, પરંતુ ઓવરઓલ અગર તમે જુઓ તો એક કોન્સોલિડેશન રેન્જમાં છે અને બેટર છે કે તમે કરંટ લેવલ પર અવોઇડ કરી શકો છો. સેમ સેગમેન્ટમાં તમારી પાસે રિલાયન્સ ઓલરેડી બ્રેકઆઉટ આપી રહ્યું છે અને ત્યાં આગળ રિસ્ક રિવોર્ડ પણ બેટર છે, તો રિલાયન્સ તમે ફોકસમાં રાખી શકો છો. ઓકે, તો ભારતીય એરટેલ એક વ્યૂ ક્લિયર અવોઇડ માટે. ઓરોબિંદો ફાર્મા પણ અત્યારે મજબૂતી તરફ છે વધારે, લોંગ બિલ્ટઅપ 0.5% એક પ્રાઇસ ચેન્જ જોઈ રહ્યા છે અત્યારે ઓરો ફાર્મા માટે અને 1482 આસપાસ ડેઝ હાઈની આસપાસ જ ટ્રેડ થઈ રહ્યું છે અને ઓઆઈ એડિશન પણ છે, કઈ રીતે સલાહ આપશો ઓરો ફાર્મા માટે? સો ફાર્મામાંથી જે અગેન હું જનરલી ટ્રેડિંગ માટે બેટ નથી લેતો ફાર્મા સેક્ટરમાં, પર્ટિક્યુલરલી ઓરો ફાર્મા માટે તો નથી લેતો. અગર તમારે ટ્રેડિંગ કરવું જ હોય તો તમે ટીપ પર બાય કરી શકો છો. સિપ્લા છે, સિન્જીન છે કે એબોટ ઇન્ડિયા, આ બધા ફાર્મા સેક્ટરના કાઉન્ટરને તમે ટીપ પર બાય કરી શકો છો અને શોર્ટ ટર્મ ટ્રેડિંગ માટે એઝ વેલ એઝ લોંગ ટર્મ હોલ્ડિંગ માટે આ ત્રણેય કાઉન્ટરને તમે ફોકસમાં રાખી શકો છો. ઓરો ફાર્મા માટે કોઈ રેકમેન્ડેશન નહીં રહે. ઓકે, સિપ્લા એબોટ જેવી કંપનીઓ ખાસ તમે એક ફોકસમાં રાખી શકો છો. આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ પર એક વ્યૂ લઈએ અર્પણ, લોંગ બિલ્ટઅપ છે, 1.25% ઉપર છે શેર, 760ના ડેઝ હાઈ બનાવ્યા, 1% ઓઆઈ એડિશન પણ આપણને બતાવી રહ્યું છે, કઈ રીતે જોઈ રહ્યા છો કંપની આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ? તો ચાંદની આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ એઝ વેલ એઝ એચડીએફસી લાઈફ, આ બંને જે પ્રાઇવેટ સેક્ટરની જે ઇન્સ્યોરન્સ કંપની જે છે એ બંને પર શોર્ટ ટર્મ એઝ વેલ એઝ લોંગ ટર્મ બાયસ પોઝિટિવ સાઈડ પર છે. આઈ બિલીવ જે છેલ્લા 2 વર્ષમાં ઇન્સ્યોરન્સ સેક્ટરમાં જે અંડર પરફોર્મન્સ આવ્યું છે એ ઇટ ઇઝ અબાઉટ ટુ એન્ડ અને કરંટ લેવલથી તમને એક સ્ટ્રોંગ અપસાઇડ ઇન ધ ઇન્સ્યોરન્સ સેક્ટર આવતી જોવા મળી શકે છે. સો આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ એઝ વેલ એઝ એચડીએફસી લાઈફ તમે એક લોંગ ટર્મ પર્સપેક્ટિવથી એક્યુમ્યુલેટ કરી શકો છો. ઓકે, તો એક વ્યૂ લોંગ ટર્મ એક્યુમ્યુલેટ કરવાની એક સલાહ આપણે આ કંપનીઓ પર બનતી જોઈ રહ્યા છીએ. સિમેન્ટ માટે ઓવરઓલ એક વ્યૂ લઈએ, કારણ કે જે રીતે એક અંબુજા ઓરિયન્ટ સિમેન્ટની આપણે એક ડીલ અત્યારે જોઈ, હિસ્સાનું જે અધિગ્રહણ કર્યું ત્યારબાદ અત્યારે જુઓ તો શ્રી સિમેન્ટ અત્યારે ફ્યુચરમાં લોંગ બિલ્ટઅપ બતાવી રહ્યું છે, ત્યારબાદ એસીસીમાં પણ એક ખરીદદારી લોંગ બિલ્ટઅપ સાથે આપણને બતાવી રહ્યું છે. અંબુજા સિમેન્ટમાં શોર્ટ કવરિંગ છે જ, અલ્ટ્રાટેક સિમેન્ટ શોર્ટ કવરિંગ બતાવી રહ્યું છે, તો આ સેક્ટર માટે ઓવરઓલ કેશ કે ફ્યુચરમાંથી એક વ્યૂ લઈએ અર્પણ? તો અચાનક અંબુજા સિમેન્ટ જે રીતે કંપનીઝ એક્વાયર કરી રહ્યું છે, ઇટ ઇઝ બિકમિંગ અ બિગ જાયન્ટ અને આઈ બિલીવ એટ કરંટ લેવલ અંબુજા સિમેન્ટ ઇઝ અ સ્ટ્રોંગ બાય રેકમેન્ડેશન એટ કરંટ જંક્ચર. યસ, ઇટ મે નોટ પરફોર્મ ફોર નેક્સ્ટ 1 or 2 months, પરંતુ અગર તમારો 6 થી 8 મહિનાનો અગર પર્સપેક્ટિવ હોય તો અગર ઇન્ફ્રા પ્લે અગર તમારે કરવું હોય પ્લસ સિમેન્ટ પ્લે કરવું હોય તો અંબુજા સિમેન્ટ ઇઝ અ ટોપ પિક અમોંગ સિમેન્ટ સેક્ટર. અંબુજા સિમેન્ટને તમે કરંટ લેવલ પર એક્યુમ્યુલેટ કરી શકો છો. શોર્ટ ટર્મ ટ્રેડિંગ માટે તમે અવોઇડ કરો. શોર્ટ ટર્મ ટ્રેડિંગ માટે તમને માર્કેટમાં ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ મળી રહી છે, પરંતુ એક પોર્ટફોલિયો બિલ્ડમાં અગર તમારે અંબુજા સિમેન્ટ એક્યુમ્યુલેટ કરવો હોય તો તમે કરંટ લેવલ પર જરૂરથી કરી શકો છો. ઓકે, તો અંબુજા સિમેન્ટ શોર્ટ ટર્મ માટે વ્યૂ નથી, પોઝિશનલ કે મીડિયમ ટર્મ વ્યૂ એક્યુમ્યુલેટ કરવાની સલાહ અંબુજા સિમેન્ટ માટે આવતી દેખાડી રહી છે. ત્યારબાદ આઈટીમાંથી વધુ એક કાઉન્ટર એમ્ફેસિસ શોર્ટ કવરિંગ જોઈ રહ્યા છીએ અર્પણ, 1.5% ઉપર છે શેર, અહીંયા પણ 3035ના અત્યારે ડેઝ હાઈ બન્યા, ઓઆઈ કટ થતાં પણ જોઈ રહ્યા છે એમ્ફેસિસ માટે ચાર્ટ સેટઅપ. સો આઈટી સેક્ટરમાં જે આપણે વાત કરી કે લાર્જ કેપમાં ટેક મહિન્દ્રા અને એક્સેલ ટેકને ધ્યાનમાં રાખી શકો છો અને મિડ કેપ સેગમેન્ટમાંથી પર્સિસ્ટન્ટ સિસ્ટમ અમારો ટોપિક છે. એમ્ફોસિસ એક રેન્જમાં ટ્રેડ કરી રહ્યો છે, બેટર જે રિસ્ક રિવોર્ડ છે અને જે રીતે ટ્રેન્ડ જે છે બેટર ટ્રેન્ડ એ પર્સિસ્ટન્ટ સિસ્ટમમાં છે અને પર્સિસ્ટન્ટ સિસ્ટમમાં ગઈકાલે તમને કરેક્શન પણ આવતું જોવા મળ્યું છે. તો કરંટ લેવલ પર અગર તમારે એક્યુમ્યુલેટ કરવું હોય પર્સિસ્ટન્ટ સિસ્ટમ તો તમે 5100ના સ્ટોપ લોસથી એક્યુમ્યુલેટ કરી શકો છો અને ઉપરની સાઈડ પર અગેન 5500 થી 5700 સુધીના અપસાઇડના ટાર્ગેટ એક્સપેક્ટ કરી શકો છો. પર્સિસ્ટન્ટ સિસ્ટમ પણ આજે ફોકસમાં રાખીશું આપણે એક મિડ કેપમાં પસંદગી અર્પણ તરફથી, અને આજે કંપનીના પરિણામ પણ જાહેર થવાના છે. એ સાથે અર્પણ સમય થયો છે કે રજા લઈએ, આપના ડિસ્ક્લોઝર્સ જાણીએ. સો ચાંદની આજના દિવસે આપણે જે પણ સ્ટોક સેક્ટર કે ઇન્ડાઇસીસ પર વ્યૂ ડિસ્કસ કર્યો છે, સિમિલર વ્યૂ અમે મારા ક્લાયન્ટ્સ ફ્રેન્ડ્સ એઝ વેલ એઝ ફેમિલી જોડે પણ શેર કરેલો હોઈ શકે છે. પર્સનલી પણ માર્કેટમાં લોંગ ઓર શોર્ટ પોઝિશન હોઈ શકે છે ડિપેન્ડિંગ ઓન ધ માર્કેટ કન્ડિશન્સ. થેન્ક યુ વેરી મચ. જી, અર્પણ આપનો પણ આભાર અમારી સાથે જોડાઈ માર્કેટ પર ચર્ચા કરી.
તો એ સાથે જ માર્કેટ મુહૂર્તમાં પણ આટલું જ. મને પણ આપશો રજા. નીરજ લઈને આગળ જોડાશે માર્કેટ લાઈવ. જોતા રહો CNBC બજાર.